બધાને પહેલા તો વેરી ગુડ ઇવનિંગ. ઓકે, તો હવે આજે આપણે શરૂ કરીએ હવે લાભ પછીના પારિભાષિક શબ્દો. એના માટે હું તમને સ્ક્રીન પ્રેઝન્ટ કરું છું. પ્રેઝન્ટેશન છેલ્લે આપણે લાભ સમજ્યા ને. ઓકે, લાભ સમજ્યા હતા, તો આજથી આપણે શરૂ કરીએ. હા, હવે થોડા ઘણા શબ્દો તો સહેલા સહેલા જ છે કે તમને ઓટોમેટિક આમ નામ વાંચો તો આવડી જાય એવા પણ હશે ઘણા બધા. તો ઓકે, હવે તમારી સામે સ્ક્રીન પણ દેખાતી હશે. હવે જો એના પછીનો શબ્દ છે ખરીદી. હવે ખરીદી એટલે તમને બધાને ખબર છે, અહીંયા આપણે જ્યારે પણ ખરીદીની વાત કરીએ ત્યારે આપણે શું ખરીદી કરવાની વાત કરતા હોય તો કે માલની ખરીદી. મિલકતની ખરીદી માટે આ શબ્દનો ઉપયોગ થતો નથી. અહીંયા જે આપણે ખરીદી શબ્દ ઉપયોગ કરીએ ને ઇકોની, તો કે આપણે જે વસ્તુ કે સેવાનું વેચાણ કરીએ છીએ, અલ્ટિમેટલી જે આપણો બિઝનેસ છે, ધંધો છે, બરાબર, એ વસ્તુ કે સેવાનું આપણે ખરીદી કરીએ, બરાબર, તો આપણે શું કહેવાય, તો કે આપણા માટે એને કહી શકાય ખરીદી. જેમ કે જો અત્યારે તમે મારી પાસે અલ્ટિમેટલી નોલેજ ખરીદી કરો છો એમ પણ તમે કહી શકો, કારણ કે હું તમને અત્યારે શું આપું છું, તો કે સેવા આપું છું, અને એ તમને અલ્ટિમેટલી આગળ જતા ઘણી બધી જગ્યાએ કામ લાગશે. જ્યાં એકાઉન્ટનો ઉપયોગ થતો હશે, અથવા કોલેજમાં, બિઝનેસમાં, તમે ક્યાંક જોબ કરવા જશો, તો ત્યાં પણ આ બધી વસ્તુઓ બેઝિક બેઝિક છે જે તમને આમાં કામ લાગતી રહેશે. ઓકે, તો હવે આપણે અલ્ટિમેટલી ખરીદી શબ્દનો ઉપયોગ ક્યારે કરવાનો, કે તમે જે વસ્તુનો વેપાર કરતા હોય એ જો વસ્તુની તમે ખરીદી કરો, બરાબર, અને પછી એને વેચવાના છો, તો એના માટે તમે ખરીદી શબ્દનો ઉપયોગ કરી શકો છો. જેમ કે અહીં આપણે સમજીએ તો ધંધામાં ઘણી વસ્તુઓ કે સેવાઓ ખરીદવામાં આવતી હોય છે. આ તમામ ખરીદીઓને ધંધાની ખરીદી, બરાબર, કોની ખરીદી, તો કે ધંધાની ખરીદી તરીકે ઓળખવામાં આવતી નથી. એટલે દરેક ખરીદીને ધંધાની ખરીદી તરીકે નથી ઓળખવામાં આવતી. એ મેં તમને પહેલા જ કીધું. જેમ કે તમે મિલકતની ખરીદી કરો છો તો એને આપણે ખરીદી કહેતા નથી. પણ આગળ વાંચે તો આ શું કહેવાય, તો કે ધંધાના ખર્ચાઓ કહેવાય. જેમ કે જો તમે તમારી દુકાન છે, તમે લાઇટ બિલ ચૂકવો છો, કારણ કે આપણે જો જેમ કે અત્યારે બધું, અત્યારે આપણે જેટલા પણ ગેજેટ્સ યુઝ કરીએ છીએ, તમે એથી માંડીને હું, માનો કે પંખો ચાલે છે, લાઇટ ચાલુ છે, લેપટોપ સામે છે, મોબાઈલ સામે છે, માઇકને મૂકી દો, બરાબર, આ બધું અલ્ટિમેટલી કોનાથી ચાલે છે, તો કે ઇલેક્ટ્રિસિટીથી ચાલે છે, બરાબર. તો આપણે ધંધામાં પણ લાઇટ બિલ, મીન્સ કે આપણે લાઇટ પંખો ને એવું બધું યુઝ તો કરતા જોઈએ કે નહીં, તો ઇલેક્ટ્રિસિટી બિલ એટલે કે વીજળી ખર્ચ જે આપણે ચૂકવવાનો આવે, એ અલ્ટિમેટલી આપણે વીજળી વાળા પાસેથી શું લીધી, તો કે સેવા લીધી, બરાબર. પણ એને તમે ખરીદી તરીકે બતાવી શકતા નથી, એને શું કહેવાય, તમારા ખર્ચાઓ. એટલા માટે જ મેં તમને પહેલા કીધું કે તમે જે વસ્તુનો વેપાર કરતા હોય ને, માનો કે તમે કરિયાણાના વેપારી છો, તો તમે માનો કે અનાજની ખરીદી કરો, પ્રોવિઝન સ્ટોરની જેટલી પણ આઈટમ છે એ બધાની ખરીદી કરો, તો એ તમારા માટે શું કહી શકાય, કે એની ખરીદી કરો છો ત્યારે તમે એને તમારા ચોપડામાં ખરીદી તરીકે નોંધી શકો છો. પણ માનો કે તમે વીજળીનું બિલ ચૂકવો છો, તમારી દુકાનમાં સાફ સફાઈ થાય છે એનો ખર્ચ ચૂકવો છો, બરાબર, તમારા માણસોનો પગાર ચૂકવો છો, તો એને તમે ખરીદી તરીકે બતાવી શકતા નથી. એને તમે કેના તરીકે બતાવી શકો છો, તો કે તમારા ધંધાના ખર્ચાઓ તરીકે બતાવી શકો છો. હવે જો આપણે આગળ વાંચીએ તો વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય તે માલ ખરીદે, તેને હિસાબી પદ્ધતિમાં ખરીદી તરીકે હિસાબી પદ્ધતિમાં ખરીદી કહેવામાં આવે છે. જેમ કે અહીં એક્ઝામ્પલ આપ્યું છે, અનાજના વેપારી દ્વારા સ્ટેશનરી ખરીદવામાં આવે તેને શું કહેવાય, તો કે સ્ટેશનરી ખર્ચ છે. પણ તે અનાજ ખરીદે તો એને શું કહી શકાય, તો કે ખરીદી અથવા ખરીદ ગણવામાં આવે છે. હા, ખરીદી રોકડમાં પણ હોઈ શકે, ઉધારમાં પણ હોઈ શકે. રોકડ ખરીદી કોને કહેવાય એ પણ આપણે સમજી ગયા છીએ, બરાબર. બીજો જે આપણે વિડીયો લેક્ચર અપલોડ કર્યો હતો એમાં તમે સમજ્યા હતા. અને અલ્ટિમેટલી તમે કોઈ વસ્તુ કે સેવા ખરીદી કરો છો, અથવા વસ્તુ કે સેવાની સામે તમે તરત રૂપિયા દઈ દો છો, એને શું કહી શકાય, તો કે રોકડ ખરીદી. હવે તમે વસ્તુ કે સેવાની ખરીદી કરી અને તમે એને કહો છો કે હું તમને ભવિષ્યમાં પૈસા આપીશ, તો એને શું કહી શકાય, તો કે ઉધાર ખરીદી. અથવા એને શાખ પર ખરીદી પણ તમે કહી શકો છો. એના પછી છે વેચાણ. હવે વેચાણ, હવે જેમ આપણે ખરીદી બધા માટે શબ્દ ઉપયોગ કરી શકતા નહોતા, જે વસ્તુ કે સેવાનો આપણે વેપાર કરતા હોય તેના માટે જ આપણે ખરીદી શબ્દનો ઉપયોગ કરી શકતા હતા, તો અહીંયા પણ વેચાણ આપણે કેના માટે ઉપયોગ કરી શકશું, તો કે જે વસ્તુ કે સેવાનો આપણે ઇન શોર્ટ કે જે વસ્તુ કે સેવાનો આપણે વેચાણ કરીએ છીએ, એટલે કે જેનો આપણે ધંધો કરીએ છીએ,
જેમ કે અનાજના વેપારી માટે જો એ અનાજ વેચે તો એને વેચાણ તરીકે દર્શાવી શકે, પણ માનો કે એની પાસે કોઈ પહેલા ખરીદેલી મિલકત છે, જો ઈ વેચે તો એને આપણે વેચાણ તરીકે દર્શાવી શકતા નથી, એને આપણે અલગ વસ્તુ એટલે કે એનો જ્યારે નફો કે વેચાણ થાય ને તો એની આપણે અલગથી નોંધ કરવાની હોય. એને તમે માનો કે ધંધાની મિલકત વેચો છો તો એને તમારે વેચાણ તરીકે નથી નોંધી શકતા, ખાલી વેચાણ તરીકે નહીં, એની આગળ તમારે શબ્દ ઉપયોગ કરવો પડે, મિલકતનું વેચાણ એવા શબ્દનો ઉલ્લેખ કરવો પડે. વાંચીએ તો આગળ, વેચાણ કોને કહેવાય? તો કે વેપારીને ધંધામાંથી વિવિધ પ્રકારની આવકો મળતી હોય છે, બરાબર. આ તમામ આવકો વેચાણ તરીકે ધ્યાનમાં લેવામાં આવતી નથી, બરાબર. વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય, જો અહીંયા જે વસ્તુનો વેપાર કરતો હોય તે માલનું વેચાણ કરે તેને જ હિસાબી પદ્ધતિમાં વેચાણ કહેવામાં આવે છે. માનો કે જો હું કાપડનો વેપારી હોય તો ઘણીવાર માનો કે મને કમિશન પણ મળતું હોય, હું કોકનો સોદો કરાવી દઉં ને, માનો કે હું કોકને કસ્ટમર ગોતી દઉં તો કમિશન પણ વચ્ચે મળતું હોય છે. પણ કમિશનને તમે આવક તરીકે બતાવી શકો છો, પણ એને તમે વેચાણ તરીકે બતાવી શકતા નથી. કારણ કે વેચાણ કરવા માટે શું જોઈએ? તો કે વસ્તુ જોઈએ, એટલે કે તમે જે વસ્તુનો ધંધો કરતા હોય તે જ વસ્તુ તમે વેચાણ કરી શકો છો. સેમ એક્ઝામ્પલ અહીંયા રિપીટ કર્યું છે, અનાજના વેપારી દ્વારા અનાજ વેચીને જે આવક ઊભી કરવામાં આવે તેને વેચાણ કહેવામાં આવે. પણ માનો કે અનાજના વેપારીને જ કોકની પાસેથી કમિશન મળે તો એને વેચાણ તરીકે આપણે દર્શાવી શકતા નથી. માનો કે એને કોઈ મકાન ભાડે આપ્યું છે, અનાજના વેપારીએ કોઈ મકાન ભાડે આપ્યું છે, એમાંથી એને આવક થાય તો એને આવક તરીકે દર્શાવી શકો છો. ભાડા આવક કહેવાય એને, શું બોલાય? તો કે ભાડામાંથી મળતી આવક. પણ એને તમે વેચાણ તરીકે દર્શાવી શકતા નથી. આગળ વધીએ તો પછી છે માલનો સ્ટોક. હવે જો માલનો સ્ટોક એટલે શું થાય? તો કે તમે જે વસ્તુનું ખરીદી કે વેચાણ કરો છો. હવે જો માનો કે તમે તમારા ધંધા માટે 20 મેગીના પેકેટ લઈ આવ્યા, કેટલા 20 મેગીના પેકેટ લઈ આવ્યા, એમાંથી 15 વેચાણા. શું હતો? કે 20 મેગીના પેકેટ લઈ આવ્યા, એમાંથી 15 મેગીના પેકેટ વેચાણા. તો 5 મેગીના પેકેટ છે એ આપણા માટે શું કહેવાય? તો કે માલનો શું કહેવાય? તો કે સ્ટોક કહેવાય. કારણ કે આપણે જો પ્રોવિઝન સ્ટોર ચલાવતા હોય તો મેગીની લેવેચ આપણે કરવાના છીએ. આ મેં એક એક્ઝામ્પલ લીધું છે. આના સિવાય તમે ઘણી બધી વસ્તુઓનું વેચાણ કે ખરીદી કરી શકો છો. અલ્ટિમેટલી વર્ષને અંતે અથવા તમે જે ટાઈમ નક્કી કર્યો છે એને અંતે જેટલો સ્ટોક એટલે કે જેટલી વસ્તુઓ તમારી પાસે વધે વેચાયેલી નથી એને તમારે શું કહેવાય? તો કે સ્ટોક તરીકે ઓળખવામાં આવે છે. જો સમજીએ તો વેપારી દ્વારા વેપાર કરવાના હેતુસર જે માલ ખરીદવામાં આવે, હા અહીંયા પણ વેપાર કરવાના હેતુસર, તેમાંથી વધેલ માલ, તેમાંથી શું? તો કે વધેલ માલને સ્ટોક કહેવામાં આવે છે. જેમ કે એક વેપારીએ 70,000 માલ ખરીદ્યો, તેમાંથી 45,000 માલનું 75,000 વેચાણ કર્યું. જો અહીંયા સમજો, અહીંયા ખાસ સમજો, માલ કેટલાનો છે? તો કે 45,000 નો છે. માલ કેટલાનો છે? તો કે 45,000 નો છે. પણ એને વેચ્યો કેટલામાં છે? તો કે 75,000 માં. કેટલામાં? તો કે 75,000 માં. તો 75 માંથી તમે 45 બાદ કરો તો એને શું કહેવાય? તો કે 30,000 નો ડિફરન્સ આવ્યો. 75 માંથી તમે જો 45 બાદ કરો તો કેટલાનો ડિફરન્સ આવ્યો? તો કે 30,000 નો ડિફરન્સ આવ્યો. તો એ 30,000 ના ડિફરન્સ ને શું કહી શકો? તો કે તમે નફો કહી શકો. એમાં એ કયો નફો કહેશું એ આપણે આગળ સમજશું હજી, પણ અત્યારે મગજમાં યાદ રાખો એનો ફાયદો, અથવા ફાયદો તો નહીં પણ નફો કહીએ આપણે. તો અહીંયા જો સોરી તો અહીંયા જોવા જાવ તો તમારો સ્ટોક કેટલાનો વધ્યો? તો કે 25,000 નો. કારણ કે જો 70,000 ના માલની અહીંયા ખરીદી કરી હતી, એમાંથી 45,000 નો માલ શું કર્યો? તો કે વેચી નાખ્યો. તો અલ્ટિમેટલી 70 માંથી જો તમે 45 બાદ કરો તો કેટલા વધે? તો કે 25,000 તમારી પાસે અહીંયા વધે. કેટલા વધે? તો કે 25,000 તમારી પાસે અહીંયા વધે. તો આ 25,000 ને શું કહેવાય? તો કે સ્ટોક તરીકે, એટલે કે 25,000 રૂપિયાનો તમારા ધંધામાં હજી સ્ટોક પડ્યો છે એમ તમે કહી શકો છો. ઓકે, આગળ વધીએ તો હિસાબી વર્ષના અંતે 25,000 આખા સ્ટોક તરીકે ગણાશે, બરાબર. આ ત્રણે ત્રણ પારિભાષિક શબ્દો બધાને સમજાય છે. પેલા શું આપણે સમજ્યા? તો કે ખરીદી, બરાબર. પણ ખરીદી કોના માટે શબ્દ ઉપયોગ કરી શકો? તો કે જે વસ્તુનું તમે
खरीदी करता હોય એને જ તમે ખરીદી તરીકે દર્શાવી શકો છો, બીજા કોઈને નહીં। એના પછી આપણે શબ્દ સમજા વેચાણ। વેચાણ પણ કોનો? તો કે તમે જે વસ્તુનો વેપાર કરો છો ઈ જો તમે વેચો ને તો જ તમે વેચાણ તરીકે દર્શાવી શકો છો। માનો કે તમે મિલકતનું વેચાણ કરશો તો એને તમે ખાલી વેચાણ તરીકે દર્શાવી નહીં શકો, એને તમે આગળ શબ્દ લગાડવો પડશે મિલકતનું વેચાણ, બરાબર। પછી એવો માલનો સ્ટોક કે ભાઈ જેટલી વસ્તુની આપણે ખરીદી કરી છે એની સામેથી એટલે કે એમાંથી જેટલી વસ્તુનો આપણે વેચાણ કરી દીધું છે વધેલા સ્ટોકને આપણે શું કહી શકીએ? તો કે માલના સ્ટોક તરીકે ઓળખી શકીએ, એટલે કે આખર સ્ટોક પણ આને કહી શકો। જો આને તમે માલનો સ્ટોક કહી શકો, આખર સ્ટોક કહી શકો, બંને રીતના તમે એને ઓળખી શકો છો। આમાં કોઈને કઈ ડાઉટ છે? જો ડાઉટ હોય તો પૂછો, બાકી આપણે આગળ વધીએ। ઓકે, હાલો આગળ વધીએ। હવે જો લેણી હુંડી, લેણી હુંડી પહેલા હું તમને એમને હું તમને સમજાવું। લેણી હુંડી પહેલા છે ને આમ સ્ક્રીન પ્રેઝન્ટ, તમને જ્યારે તમે સ્ક્રીન પ્રેઝન્ટ ત્યારે મારું ફેસ દેખાય છે લાઈવમાં? ના, રેકોર્ડિંગમાં દેખાય? ઓકે, જો અહીંયા પહેલા આપણે છે લેણી હુંડી કોને કહેવાય સમજી લે અહીંયા, બરાબર। લેણી હુંડી એટલે શું થાય? તો કે જો લેણી હુંડી પહેલા તમે દેવાદાનો શબ્દ બધા સમજેલા છો, હા કે ના? દેવાદાર શબ્દ આપણે સમજ્યા છીએ, એ બાકી છે, બાકી છે દેવાદાર, તો આ કોક હાથ પડે બાકી માલ। ઓકે, હાલો પહેલા પહેલા આપણે દેવાદાર શબ્દ સમજી લઈએ, એના પછી આપણે લેણી હુંડી ઉપર આવીએ। કારણ કે દેવાદાર અને લેણી હુંડી બે એકબીજા સાથે કનેક્ટેડ શબ્દો છે। હવે પહેલા આપણે સમજીએ દેવાદાર કોને કહેવાય। હવે જો દેવાદાર કોને કહેવાય, તો કે જો માનો કે મેં તમે પણ વેપારી છો, હું પણ વેપારી છું, હું તમારા પાસેથી માલની ખરીદી કરવા આવ્યો છું, તો કે મેં તમારી પાસે વસ્તુ કે સેવાની શું કરી? તો કે ખરીદી કરી, અને મેં તમને એમ કીધું કે હું તમને પૈસા એક મહિના બે મહિના પછી તમને આપીશ, બરાબર। જેમ કે અત્યારે આપણે નામ લઈ લઈએ તો મિલન મને સામે દેખ, એટલે મિલનનું નામ સૌથી પેલું છે મારામાં, તો મિલન દુધાત્રા છે। માનો કે મિલન એક વેપારી છે, હું પણ એક વેપારી છું। મિલન તારે કયો ધંધો કરો ભાઈ, બોલ મિલન, શું તારે બિઝનેસ કરવો છે? આપણે એ બિઝનેસ તને કરાવીએ, ભવિષ્યમાં તું કર નોકર, પણ અત્યારે અમે તમને કરાવીએ બેંકિંગ। હે? બેંકમાં? બેંકમાં? બેંકમાં બિઝનેસ નો થાય ભાઈ, બેંકમાં તો જોબ થાય। બિઝનેસ કે વસ્તુ નો કર ને કઈક, બોલ કઈ વસ્તુ નો બિઝનેસ કરવો છે? મારે વેચવા માટે હું મોબાઈલ ની ખરીદી કરી આવ્યો, કેની ખરીદી કરી આવ્યો? તો કે મોબાઈલ ની ખરીદી હું કરી આવ્યો। હવે મિલને એમ કીધું, એટલે મિલનને મેં એમ કીધું કે હું ભાઈ તને 10 મોબાઈલ, માનો કે એક મોબાઈલ 10,000 નો છે, એવા હું 10 મોબાઈલ લઈ આવ્યો, એટલે 1,00,000 રૂપિયાનો માલ અલ્ટિમેટલી મેં એની પાસે લીધો। તો મિલનને એમ કીધું 1,00,000 રૂપિયા છે ને હું તને મહિના દિવસ પછી આપીશ। કેટલા દિવસ પછી? તો કે મહિના દિવસ પછી હું તને 1,00,000 રૂપિયા આપીશ। હવે અહીંયા મિલનના ચોપડે મિલન પણ એકાઉન્ટ કરતો હશે, એટલે કે પોતાના નામું લખતું હશે, હું પણ મારું નામું લખતો હોઈશ, તો મિલન માટે હું અત્યારે શું કહેવાઉં? તો કે દેવાદાર કહેવાઉં। શું કહેવાઉં? દેવાદાર, બરાબર। આપણે યાદ હોય તો લેણું શબ્દમાં આ દેવાદારનો વર્ડ થોડોક મેં તમને સમજાવ્યો હશે, બરાબર। લેણું શબ્દ આપણે સમજી ગયા ને, એમાં મેં તમને દેવાદાર શબ્દ સમજાવ્યો હતો। ઓકે, અહીંયા તમને યાદ આવી ગયું દેવાદાર કોને કહેવાય? તો કે ભાઈ તમે જે વ્યક્તિ પાસેથી વસ્તુ કે સેવા અંગેના પૈસા માંગતા હોય એ તમારા માટે શું કહેવાય? તો કે દેવાદાર। એટલે કે મિલન માટે હું અત્યારે શું કહેવાઉં? તો કે દેવાદાર, બરાબર। એની સાથે બીજો એક શબ્દ સમજી લઈએ, લેણદાર। હવે મારા માટે મિલન શું કહેવાય? તો કે લેણદાર કહેવાય। શું કહેવાય? લેણદાર। કારણ કે મિલનને મારે શું? તો કે પૈસા ચૂકવવાના છે, તો મિલન માટે, સોરી, મિલન મારા માટે શું કહેવાય? તો કે લેણદાર તરીકે ઓળખાય। એટલે મારા ચોપડે હું મિલનને શું દર્શાવીશ? તો કે લેણદાર તરીકે દર્શાવીશ। એટલે સિમ્પલી દેવાદાર કોને કહેવાય? તો કે તમે કોઈ પણ વ્યક્તિ પાસેથી
વસ્તુ કે સેવા અંગેના જો તમે પૈસા માંગતા હોય તો એને તમે શું કહી શકો? તો કે દેવાદાર કહી શકો. અને બીજું આપણે કહીએ તો, માનો કે તમે જેમ કોકને વસ્તુ વેચતા હોય, તમે કોકની પાસેથી ખરીદતા પણ હોય, હવે માનો કે તમે જે વ્યક્તિ પાસેથી વસ્તુ કે સેવાની ખરીદી કરો છો અને પૈસા ચૂકવતા નથી, તો જ્યાં સુધી તમે પૈસા ચૂકવતા નથી ત્યાં સુધી સામેવાળો વ્યક્તિ તમારા માટે શું કહેવાય? તો કે લેણદાર તરીકે ઓળખવામાં આવે છે. સમજાય છે? દેવાદાર કોને કહેવાય અને લેણદાર કોને કહેવાય? દેવાદાર એટલે શું? આપણે પૈસા માંગીએ છીએ. અને લેણદાર એટલે શું? આપણે પૈસા ચૂકવવાના છે. પણ આ બંને સંજોગોમાં વસ્તુ કે સેવા અંગેના પૈસા હોવા જોઈએ, સામાન્ય પૈસા હોવા જોઈએ નહીં. જેમ કે માનો કે મિલનને જ આપણે લીધો, તો મિલનને જો એક્ઝામ્પલ આગળ વધારીએ, માનો કે મેં મિલન પાસેથી 50,000 રૂપિયા ઉછીના લીધા. શું? તો કે માનો કે મેં મિલન પાસેથી 50,000 રૂપિયા ઉછીના લીધા, તો મિલન મને દેવાદાર કહી શકે નહીં. તો મિલન માટે શું થાય? તો કે લેણું. શું થાય? લેણું. બરાબર સમજાય છે? તો લેણા અને દેવાદાર વચ્ચે તફાવત સમજવાનો છે. બરાબર, દેવાદારને તમે લેણું કહી શકો. હવે થોડાક વર્ડ્સ ઉપર ધ્યાન આપજો મારા. દેવાદારને તમે લેણું કહી શકો, પણ દરેક લેણાને તમે દેવાદાર કહી શકતા નથી. પાછું રિપીટ કરું છું, બધા દેવાદારોને તમે લેણા તરીકે દર્શાવી શકો, પણ બધા લેણાને દેવાદાર તરીકે દર્શાવી શકતા નથી. માનો કે તમે કોકને પૈસા ઉછીના આપો છો, તો એ પૈસા તમે એની પાસેથી માંગશો? તો કે હા. તો ત્યારે ઈ જે તમે પૈસા માંગો છો, એ તમારા માટે શું થયા? તો કે લેણા. બરાબર. પણ ઈ જે તમે પૈસા ઉધાર આપ્યા છે, એ વ્યક્તિને તમે દેવાદાર કહી શકતા નથી. માનો કે અત્યારે મેં મિલનને પૈસા ઉછીના આપ્યા હોય, તો મિલન પાસેથી હું પૈસા માંગુ છું, પણ વસ્તુ કે સેવા અંગેના માંગતો નથી. મેં એને ઉછીના આપ્યા છે, એ પૈસા માંગુ છું. પેલા ક્લિયર થાય છે? દેવાદાર અને લેણા વચ્ચેનો ડિફરન્સ ક્લિયર થાય છે? લેણું, લેણદાર નથી બોલતો, દેવાદાર અને લેણું વચ્ચેનો ડિફરન્સ જો કોઈને થતો હોય, હજી માનો કે લાગતું હોય કે સર હજી આમ મગજમાં મજા નો આવી, બરાબર, તો પણ કયો, તો આપણે એ પેલા સોલ્વ કરીએ પછી. બાકી છે ને આ બધા વસ્તુ અમુક ABCD માં A B અલગ અલગ યાદ રાખતા જવું પડે, બાકી બધું મિક્સ થવા માંડે પછી. ઓકે, લગભગ બધા યસ લખે છે, એટલે હું માનું છું તમને બધાને. ઓકે, હજી એકવાર રિપીટ કરાવી દઉં. માનો કે લેણું અને દેવાદાર વચ્ચેનો પેલા તફાવત બતાવું છું, પછી લેણદાર અને દેવા વચ્ચેનો તફાવત આપણે પછી સમજીએ. પેલા આપણે સમજીએ છીએ લેણું અને દેવાદાર વચ્ચેનો તફાવત. માનો કે તમે કોઈ પણ વ્યક્તિ પાસેથી કોઈ પણ કારણોસર, લેણાનો શબ્દ આપણે સમજી ગયા છીએ, કોઈ પણ વ્યક્તિ પાસેથી કોઈ પણ કારણોસર જો તમે પૈસા માંગતા હોય, તો એ તમારા માટે શું કહેવાય? તો કે લેણું. શું કહેવાય? લેણું. જેમ કે મેં મિલનને પૈસા ઉછીના આપ્યા છે, તો હું મિલન પાસેથી પૈસા માંગીશ? તો કે હા. તો મિલન પાસેથી જે પૈસા માંગું છું, એ મારા ચોપડામાં હું લેણા તરીકે બતાવી શકું. કેના તરીકે? લેણા તરીકે બતાવી શકું. પણ અહીંયા મિલન મારો દેવાદાર છે નહીં. શું? તો કે મિલન મારો દેવાદાર છે નહીં. આગળ વધીએ તો માનો કે પછી એક ઓલા અદિતિ ભંડેરી એક મને દેખાય છે, બરાબર, ફેસ કેમ એ ચાલુ છે. હવે માનો કે દેવાદાર આપણે અદિતિ ઉપરથી સમજીએ. માનો કે મેં અદિતિને વસ્તુ વેચી, માનો કે અદિતિ એ મોબાઈલની વેપારી છે, હું પણ મોબાઈલનો વેપારી છું, મેં અદિતિને વસ્તુ વેચી, એટલે જે વસ્તુનું વેચાણ કરું છું એ મેં અદિતિને વેચી. તો અહીંયા અદિતિને મેં વસ્તુ વેચી, પણ અદિતિએ કીધું કે હું તમને પૈસા છે એ મહિના દિવસ પછી આપીશ. બરાબર, માનો કે મેં એને 1,00,000 નો માલ વેચ્યો, અદિતિએ કીધું હું તમને પૈસા 1 મહિના પછી આપીશ. તો અદિતિ પાસેથી પણ હું રૂપિયા માંગુ છું, પણ કેના અંગેના? તો કે મેં એને વસ્તુ વેચી છે, એટલે કે મેં એને માલ વેચ્યું છે. બરાબર, તો અદિતિ પાસેથી હું રૂપિયા માંગુ છું, તો અદિતિ મારા માટે અત્યારે શું કહેવાય? તો કે દેવાદાર કહેવાય. શું કહેવાય? દેવાદાર. અને લેણું પણ કહી શકો તમે અદિતિને. બરાબર, અદિતિ પાસે પૈસા માંગુ છું અને લેણું પણ કહી શકાય, એટલે કે મેં લાઈન રિપીટ કરું છું જે બોલ્યો તો, એ કે દરેક દેવાદારને તમે લેણું તો કહી શકો, પણ બધા લેણુંને, એટલે કે બધા લેણું જે શબ્દ છે એને તમે દેવાદાર કહી શકતા નથી. જેમ કે મેં મિલનને પૈસા ઓછીના આપ્યા હતા, તો એ મારા માટે લેણું કહેવાય, પણ હું મિલનને દેવાદાર કહી શકતો નથી. હવે અદિતિની વાત કરીએ, તો અદિતિને મેં શું વેચ્યો? તો કે માલ વેચ્યો હતો. શું વેચ્યો હતો? માલ વેચ્યો હતો.
તો અદિતિ છે મારા માટે શું કહેવાય, તો કે દેવાદાર કહેવાય, પણ અને દેવાદાર કહેવાય અને અદિતિને હું લેણું પણ કહી શકું કે અદિતિના જે રૂપિયા માંગુ છું એને હું લેણા તરીકે પણ દર્શાવી શકું છું, પણ એને પર્ટિક્યુલરલી શું કહેવાય, તો કે અદિતિ મારા માટે દેવાદાર થઈ. બરાબર, જો તમને પાછું બતાવી દઉં, મેં ચાર્ટ જયારે બતાવ્યો હતો ત્યારે પીપીટી લગભગ હજી બનેલી છે, તો એમાં હશે જ કવર થયેલું. લેણું શબ્દ બહુ આગળ વયો ગયો ને કઈક. લેણું આપણને કે વચ્ચે આવ્યો હતો ને કા? બરાબર, જો લેણા ની અંદર માં દેવાદાર આવે છે, લેણા ની અંદર માં લેણી હુંડી પણ આવે છે, લેણા ની અંદર માં મળવા બાકી આવક પણ આવે છે, લેણા ની અંદર માં અગાઉથી ચૂકવેલ ખર્ચાઓ પણ આવે છે. બરાબર, એટલે સમજાય કે બધા દેવાદારોને ક્યાં, જો બધા દેવાદારોને હું લેણું કહી શકું, પણ બધા જેમ કે લેણી હુંડી છે બરાબર, એમાંય હું પૈસા માંગુ જ છું, પણ લેણી હુંડી શું આપણે ડિટેલમાં આપણે સમજીએ છીએ, લેણી હુંડી પાસેથી પણ હું પૈસા માંગુ જ છું, પણ એને હું દેવાદાર કહી શકતો નથી. પછી માનો કે મળવાની બાકી આવકો, તમને કોઈ બીજી કોઈ આવક બાકી હોય, જેમ કે તમે કોઈકને મકાન ભાડે આપ્યું છે, એને તમને હજી ભાડું આપ્યું નથી, તો એ પણ તમારી મળવા બાકી આવક કહેવાય, કે આવક છે પણ એને હજી મકાન નું ભાડું એમ કીધું કે ભાઈ લોકડાઉન છે સાહેબ, અત્યારે મંદી હાલે છે, બરાબર, મારી પાસે અત્યારે મારો પગાર એ બંધ થઈ ગયો છે, બરાબર, તો હું અત્યારે તમને ભાડું આપી શકું એમ છું નહીં, બે મહિનાનો મને ટાઈમ આપો, બે મહિના પછી હું તમને તમારું ભાડું આપી દઈશ. તો આપણા માટે મકાન નું ભાડું છે એ આવક તો છે જ, પણ અત્યારે ખાલી મળ્યું નથી, બરાબર, આટલો ખાલી છે, તો એને તમે શું કહી શકો, તો કે મળવાની બાકી આવકો, એટલે કે એ તમારા શું થયા, તો કે લેણા. બરાબર, પણ હા, આ મળવા બાકી આવકને પણ તમે દેવાદાર કહી શકતા નથી, સમજાય છે આ ચાર્ટ ઉપરથી. બરાબર, તો આપણે આગળ વધીએ. તો જો લેણાનો શબ્દ તો આપણે સમજી ગયા, ખાલી રિપીટ કરી જઈએ, પછી આપણે જઈએ કોની ઉપર, તો કે દેવાદાર ઉપર, સોરી દેવાદાર નહીં, આગળ આપણે શબ્દ સમજ્યા હતા લેણી હુંડી ઉપર, એની સાથે સાથે આપણે દેવાદારનો પણ શબ્દ સમજી ગયા. હવે કોઈને કઈ તકલીફ, લેણું કોને કહેવાય, દેવાદાર કોને કહેવાય, એમાં ઓકે, લગભગ બધા ના લખે છે એટલે લગભગ બધાને સમજાઈ ગયું છે, હજી પણ એ તકલીફ હોય તો તમે પૂછી શકો છો. બરાબર, માનો કે આજે તમારે ઘરે જઈને પછી હજી લેક્ચર પૂરો થાય પછી આમ બે પાંચ વાર વાંચી મેમોરાઈઝ કરી, પછી જો તમને કઈ ક્વેશ્ચન થાય તો આપણો પાછો લેક્ચર હશે ગુરુવારે, તો ગુરુવારે પણ તમે પૂછી શકો છો. ઓકે, આગળ વધીએ. તો વેપારી દ્વારા ધંધાના વ્યવહારોના કારણે અન્ય વ્યક્તિઓ કે અન્ય વ્યક્તિ કે વ્યક્તિઓ પાસેથી કોઈ રકમ ભવિષ્યમાં મેળવવાની બાકી હોય, બરાબર, મેળવવાની બાકી હોય તો એને કેના તરીકે દર્શાવી શકાય, તો કે લેણા તરીકે દર્શાવી શકાય. આગળ વધીએ. તો દેવાદારો અને લેણી હુંડીની રકમનો લેણામાં સમાવેશ થાય છે, જેમ કે આ બેયને આપણે શું કીધું, તો કે લેણા તરીકે દર્શાવ્યું. અન્ય લેણા જેમ કે કમિશન મળવાનું બાકી, ભાડું મળવાનું બાકી, વ્યાજ મળવાનું બાકી, તમે કોઈને લોન આપી છે, બરાબર, એટલે ઇન્શ્યોર તમે કોઈને વ્યાજે પૈસા આપ્યા છે અને એણે તમને વ્યાજ હજી ચૂકવું નથી, પણ ચૂકવવાનો તો છે કે નહીં, તો કે હા, તો અત્યાર સુધી ચૂકવું નથી, તો ત્યારે તમારું શું કહેવાય, તો કે મળવાની બાકી આવકો તરીકે તમે એને દર્શાવી શકો છો. આગળ વધીએ. તો અગાઉથી ચૂકવેલ ખર્ચા, હા એ સમજી જાય ને આપણે, અગાઉથી ચૂકવેલ ખર્ચાઓ એને તમે લેણા તરીકે શું કામ દર્શાવી શકો, એ એક ખાસ સમજવા જેવી બાબત છે. હવે માનો કે તમે અત્યારે 11મામાં ભણો છો, બરાબર, બધા ભણો છો ને 11મામાં, અત્યારે ભણીએ છીએ આપણે. હવે માનો કે તમે 12મામાં પણ ભણશો, હવે માનો કે તમે 12મામાં પણ મારી પાસે ભણ્યા અને હું તો કોલેજમાં પણ ભણાવું છું, બરાબર, બીકોમ બીબીએ એ બધામાં હું એકાઉન્ટ ભણાવું છું, બરાબર, હા, પણ બધે નથી ભણાવતો, ખાલી અમારી કોલેજમાં ભણાવું છું, બીજે ક્યાંય ભણાવતો નથી. હવે માનો કે તમને મેં માનો કે ટ્યુશન ક્લાસ એના પણ ચાલુ કર્યા, હવે માનો કે તમે મને કીધું કે સર આપણે તમે ટ્યુશન ક્લાસ, એટલે પહેલા આપણે બીકોમના પણ ક્લાસીસ કરાવતા હતા, પણ લાસ્ટ ઇયર છે ને આમ પૂછી નહોતું શકતો, એટલા માટે આપણે બંધ કર્યા લાસ્ટ અથવા એની પહેલાના વર્ષમાં. પહેલા આપણે બીકોમના ક્લાસીસ પણ ધ્યેયમાં જ કરાવતા મોર્નિંગ બેચ હતી. તો અહીંયા માનો કે
હું પહોંચી શકું નતો એટલા માટે મેં બંધ કર્યા. પણ માનો કે તમને ઉધ્યું કે સર તમે યાર થોડુંક સારું ભણાવો છો, બરાબર, એક્ઝામ્પલ તરીકે નો ભણાવો તો અત્યારે હા ખાલી આપણે એક્ઝામ્પલ લઈ લઈએ. માનો કે તમે સારું ભણાવો છો, આપણે કોલેજમાં છે ને તમારી પાસે જવું જ છે, તમે હું એમ વિચાર કર્યો, બરાબર. રિયલમાં તમે 11માં 12માં ભણો છો તો તમારે 11માં 12માંની જ ફી આપવાની હોય, બરાબર. પણ તમે મને કીધું કે સર મારું એડમિશન છે ને અત્યારથી જ કોલેજમાં કન્ફર્મ કરી લ્યો, હું તમારી પાસે ભણવા આવીશ એટલે આવીશ જ, બરાબર. તો તમે તમારા માટે ટ્યુશન ફી છે એ શું છે તો કે ખર્ચ છે. શું છે? ખર્ચ છે. હવે તમે કોલેજની ફી રિયલમાં તમારે આવતા વર્ષે આપવાની છે, પણ તમે મને આ જ વર્ષે એની ફી આપી દીધી, એટલે તમારા માટે શું થયો તો કે અગાઉથી ચૂકવેલ ખર્ચ. પેલા હા પાડો, અગાઉથી ચૂકવેલ ખર્ચ થયો કે નહીં? તમારે રિયલમાં કોલેજની ફી અત્યારે ચૂકવવાની નથી, પણ તમે મને ચૂકવી દીધી એડમિશન કન્ફર્મ કરાવવા માટે, તો તમારા માટે અગાઉથી ચૂકવેલ ખર્ચ કહેવાય? તો કે હા. હવે માનો કે તમારે મારી પાસે કોલેજમાં ભણવું જ છે, પણ માનો કે એવી સિચ્યુએશન થઈ કે તમે અત્યારે તો અહીંયા રહેવાના હતા, પણ માનો કે તમારા મમ્મી પપ્પા અથવા ફેમિલી માનો કે જૂનાગઢમાંથી શિફ્ટ થઈને અમદાવાદ, તમારા પપ્પા માનો કે જોબ કરતા હોય તો તમારા પપ્પાની બદલી થઈ ગઈ, બરાબર, અમદાવાદ બદલી થઈ ગઈ, એટલે કે 12મું તમે પૂરું કરી અને ક્યાં વયા જવાના છો તો કે અમદાવાદ, રાજકોટ એવા કોઈ બીજા સિટીમાં વયા જવાના છો. હવે તમે તો મને કોલેજની ફી આપી દીધી હતી. હવે અહીંયા જોવા જાઓ તો કોલેજની ફી છે, હજી તમે મારી પાસેથી કોલેજના ટ્યુશનનો એક પણ લેક્ચર ભર્યો તો કે નહીં? તો અગાઉથી ચૂકવેલ ખર્ચ એટલે કે જે તમે કોલેજની ફી મને ભરી દીધી છે એ તમે મારી પાસેથી નોર્મલ સંજોગોમાં માગી શકો કે નહીં અત્યારે પાછી? તો અલ્ટિમેટલી અગાઉથી ચૂકવેલ ખર્ચ જે આપણે એટલે કે જે ખર્ચ આપણે અગાઉથી ચૂકવી દીધો છે, તમે જોઈ વસ્તુ કે સેવા હજી સુધી તમને મળી નથી, ત્યાં સુધી તમારું શું કહેવાય તો કે લેણું કહેવાય. શું કહેવાય તો કે લેણું કહેવાય. હવે માનો કે તમે માનો કે હજી સુધી કોલેજમાં મારી પાસે ભણ્યા નથી, એટલા માટે તમે મારી પાસે પૈસા માગી શકો અને જેન્યુઅન છે. પણ માનો કે એકવાર તમે FY માં એડમિશન લઈ લીધું, મેં તમને આખું વર્ષ ભણાવી દીધું, બરાબર, પછી તમે મારી પાસે ફી ન માગી શકો, કારણ કે ઓબ્વિયસ છે ને તમે મારી પાસે ભણી લીધું, જેમ કે 11માંની ફી તમે મારી પાસે પાછી નહીં માગી શકો હવે ભાઈ રહી છે. શું કામ એને? કારણ કે એનું તો હું તમને ભણાવું છું ને યાર. હવે સમજાય છે આ વસ્તુ? અગાઉથી ચૂકવેલ ખર્ચ છે એ લેણા તરીકે શું કામ એને દર્શાવી શકીએ આપણે? સમજાય છે બધાને? ઓકે, હા બધા હા લખે જ છે, વાંધો નથી. આમાં કઈ ડાઉટ હોય આ ચારે ચાર શબ્દોમાં તો પૂછો, બરાબર. બાકી આપણે આગળ ખાલી છેલ્લી લાઈન છે, આ તમામ લેણા ચાલુ મિલકત ગણાય છે. શું? આ તમામ લેણા ચાલુ મિલકત ગણાય છે. હવે એ ક્વેશ્ચન થાય, સર આ બધા લેણા ચાલુ મિલકત? યાદ હોય તો ચાલુ મિલકત આપણે સમજી ગયા છીએ. શબ્દ મિલકતોમાં આપણે ઘણા બધા સમજ્યા છીએ, બિન ચાલુ, ચાલુ, અલગ અલગ ઘણું બધું સમજ્યા છીએ. હવે મળવા બાકી આવક છે, સોરી, મળવા બાકી આવક અથવા બધી, આ બધી આવક છે, માનો કે આ ચારે ચાર આવક છે, એટલે કે જે પણ લેણું અહીંયા મેં તમને લખ્યું છે, બરાબર, એ દરેક લેણા તમે આ દરેક લેણા તમને લગભગ વરસ દિવસમાં તો મળી જવાના જ કે નહીં? માનો કે દેવાદાર છે તો આપણે કોઈને કઈ વરસ દી માટે માલ ઉધાર ન આપીએ, વધીને 1, 2, 3, 4, 5 મહિના સુધી આપીએ. વરસ દી થી વધારે આપણે માલ ઉછીનો કોઈને આપવાના નથી, બરાબર. મળવા બાકી આવક છે, માનો કે ભાડું છે તો તમે કઈ વરસ દી સુધી ભાડું નહીં આપે તો તમે થોડી એને રહેવા દેશો, કાઢી જ મૂકશો ને, બરાબર. પછી માનો કે અગાઉથી ચૂકવેલ ખર્ચ, હા એમાં આપણે કોઈ 5 વર્ષ અથવા 2-3 વર્ષ પહેલાના પૈસા ચૂકવી દે નહીં, એટલું બધું એડવાન્સ ન આપીએ. આપણે માનો કે 5-6 મહિનાના પૈસા આપણે એડવાન્સ ચૂકવીએ, પણ એનાથી વધારે પૈસા આપણે એડવાન્સમાં કોઈ દી ચૂકવતા નથી. ઓકે, હવે ચારે ચાર શબ્દ સમજાય છે. હા, લેણા આપણે આગળ સમજશું લાંબા ગાળાના પણ હોય છે. જેમ કે તમે કોકને લોન આપી, બરાબર, તમે કોઈના બિઝનેસમાં રોકાણ કર્યું, બરાબર, તો એ લેણા લાંબા ગાળાના પણ હોય છે. જેમ કે તમે કોકને લોન આપી તો લોન 2-5 વર્ષની હોય તો ત્યારે આ જે લેણું છે એને લાંબા ગાળાનું પણ કહી શકાય, એટલે બિનચાલુ મિલકત તરીકે પણ દર્શાવી શકો છો. સારું, ચલો અહીં સુધી સમજાય છે. તો હવે આપણે અહીંયા લેણી હુંડી ઉપર પાછા આવીએ. હા, લેણી હુંડીને છે ને પેલા આપણે સમજી લઈએ. પેલા દેવાદાર બધાને સમજાઈ ગયું, એની ઉપરથી લેણી હુંડી આપણે સમજી શકશું, એટલા માટે એની ઉપર વધારે ફોકસ કરું છું. દેવાદાર સમજાણું તો તમને લેણી હુંડી આરામથી સમજાઈ જશે.
ઓકે, હાલો દેવાદાર બધાને સમજાઈ ગયું. લેણી ઊંડી આપણે હવે સમજીએ. લેણી ઊંડીમાં ખાસ ધ્યાન રાખજો. હવે માનો કે એટલે મિલન ક્યાં આવ્યો ગયો છે ને? મિલન અમારી સ્ક્રીન ની સામે દીપ પેલો આવી ગયો. હવે દીપ પેલો આવી ગયો. હા હા સોરી, તો વાંધો નહીં. એમ આપણે મિલન ને આમ હાલો દીપ ને લાભ આપીએ થોડો. માનો કે મેં દીપને વસ્તુ કે સેવાનું વેચાણ કર્યું. દીપે મને કીધું, સર હું તમને અત્યારે મારી પાસે પૈસા નથી, હું તમને બે ત્રણ મહિના પછી આપીશ. બરાબર. હવે દીપે મને કીધું એક બે મહિના પછી પૈસા આપીશ. હવે મેં કીધું, દીપ હું તો તને ઓળખતો નથી, તારો તો કેમેરો બંધ છે, તારો ફેસ એ મને આમ ખબર માંડ પડે છે. બરાબર. તો હું તને ઓળખતો નથી તો હું તને કેમ, તારી ઉપર કેમ ભરોસો કરું? પણ ઓબ્વિયસ વાત છે, જેન્યુઇન વાત છે, સામાન્ય રીતના આપણને ભરોસો કેમ આવે ડાયરેક્ટ? બરાબર. હાલો તોય મેં દીપને છે ને મારા મન ઉપર પથ્થર રાખીને મેં કીધું દીપને કે ભાઈ તું વાંધો નહીં, એક મહિનામાં પૈસા આપી દેજે. હવે માનો કે આજે કેટલામી તારીખ છે? 28 તારીખ છે, એટલે કે આવતી 28 ઓગસ્ટે. બરાબર. હું દીપને ફોન કરીશ. હવે દીપને હું ફોન કરીશ, દીપ આપણા ઓલા મેં તને માને કે લાખ, મેં એને લાખ રૂપિયાનો માને કે માલ વેચ્યો હતો. દીપને કહીશ, દીપ ઓલા લાખ રૂપિયાના મેં જી તને તું માલની ખરીદી કરી ગયો, પછી ભાઈ પૈસા દેવા માટે તો ફોન કર કોક દી, આવતો ખરી કોક દી આમ. બરાબર. હવે દીપે કીધું કે સર અત્યારે તો નથી, હું તમને થોડાક ટાઈમ પછી પાછા પૈસા આપું, બે પાંચ દી મેં એડજસ્ટ કરી દઉં. એટલે મેં કીધું હાલ વાંધો નહીં, બે પાંચ દી કેજ, તો ભલે બે પાંચ દી પછી દેજે. તો મેં બે પાંચ દી પછી ફોન કર્યો, તો પાછું એને કીધું હા ભાઈ હવે કાલે, અત્યારે તો નથી. હવે કાલે પાછો ફોન કર્યો તો પાછો કે કાલે, પરમ દી પાછો ફોન કર્યો તો પાછો કે કાલે, કાલ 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 કહીને પાછો હજી મહિનો દી કાઢ નાખે છે. હવે તકલીફ હવે મને પડી કે યાર આ વસ્તુ ખોટી, તું યાર હવે છટકી જા તો મારે શું કહ્યું. તો મેં એને એક્ઝેક્ટલી પાછો 28/9 અત્યારે 28/7 છે, એક મહિના પછી 28/8 હતી ત્યારે મેં પહેલી વાર ફોન કર્યો હતો. એના પછી 28/9 પાછો મેં એને ફોન કર્યો કે અર્દીપ હવે તારે પૈસા દેવાના જ કે નહીં. એ કે હા સર પૈસા દેવા તો છે પણ મારી પાસે છે નહીં. હું તો પૈસા દેવાનો તો છો ને. એ કે હા દેવાના જ હોય ને સાહેબ, આપણે ઉધાર લીધું હોય તો પૈસા તો દેવાના જ હોય. મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે હું શું કરીશ ખબર છે, આનું એક લીગલ ડોક્યુમેન્ટ બનાવીશ. હવે વાત આવે લેણી હુંડીની. હા, લેણી હુંડીનો ઉપયોગ હવે થતો નથી પણ પેલાના સમયમાં થતો હતો. એટલે કે હવે જ્યારથી બેંક આવી ગઈ ને, બરાબર, જેમ કે માનો કે હું તમારી પાસે પૈસા માંગતો હોઈશ ને અને મને તમારી ઉપર ભરોસો નહીં હોય તો હવે શું આપણે લઈ લઈએ છીએ, તો હું તમને કહી દઈશ કે ભાઈ તું ચેક લખીને આપી દે. બરાબર. ચેક લખીને આપી દે એટલે કે હા તારીખ નહીં નાખતો એમાં, જેટલા તાર રૂપિયા માનો કે 1 લાખ રૂપિયા આપવાના છે તો 1 લાખનો મને ચેક લખીને નીચે તારી સાઈન કરીને આપી દે, મારા નામનો લખીને, ઉપર ખાલી તારીખ નાખતો નહીં. બરાબર. તો આ સિચ્યુએશન હું એની પાસેથી અત્યારે આવી રીતના વ્યવહારો થવા માંડ્યા છે, એટલા માટે લેણી હુંડી ચલણમાંથી નીકળી ગઈ છે. કઈ ના નથી પડ્યું કોઈ, હજી એ લેણી હુંડી લખી શકાય છે. હવે માનો કે દીપ, બરાબર, દીપ પાસે હું કેટલા રૂપિયા માંગુ તો કે 1 લાખ રૂપિયા એની પાસે માંગુ છું. હવે મેં દીપને કીધું કે તું મને પૈસા દેવાનો છો, મને તારી પર ભરોસો જ છે. બરાબર. એક કામ કરીએ આપણે, હું તારી ઉપર છે ને એક હુંડી લખું. બરાબર. યાદ હોય તો તમે એક કાવ્ય આવતું, મારી હુંડી સ્વીકારો, એવું કઈ આવતું ને? એ મને આખા તો વર્ડ્સ યાદ નથી પણ ન આવતું એવું કઈ. તો અમને તો આવતું નહીં સર, ગીત ગાવતો ઈ મને નથી, એટલું જ આવડે છે ખાલી, મારી હુંડી સ્વીકારો મારા રામ અને શામળા ગીરધારી, એવું કઈ. બરાબર. તો આ હુંડી સ્વીકારો વાળું છે ને, એટલે મને અમને આવતું હવે, તમને ખબર નહીં નીકળી ગયો હોય તો ક્યાંક આવતું. તો આવી રીતના આપણે પણ શું કહ્યું, હું દીપને કહીશ હું એની ઉપર હુંડી લખીશ, હું પૈસા માંગુ છું. જો અહીંયા સમજો પક્ષકાર કેટલા થશે. બરાબર. ખાસ આ નરસિંહ મહેતાનું ગીત છે. બરાબર. શામળા ગીરધારી એવું કરીને. હવે આગળ વધીએ તો હવે કમેન્ટ સ્ટોપ કરો, અહીંયા ભણવામાં ધ્યાન આપીએ પાછી. હવે માનો કે હું દીપ ઉપર એક હુંડી લખું, જો હું પૈસા માંગુ છું, અહીંયા ખાસ ધ્યાન રાખજો, હું શું પૈસા માંગુ છું દીપ પાસેથી. હુંડી લખશે કોણ તો કે હું લખીશ, કોના વતી લખીશ તો કે દીપ વતી. એટલે કે શબ્દો હું આવા વાપરીશ, લખીશ હું, હું લખીશ એમાં કે હું દીપ સાવલિયા, બરાબર, નીલેશ સર ને આટલી તારીખે આટલા રૂપિયા ચૂકવવા બંધાયેલ છું, અથવા આટલા રૂપિયા ચૂકવવાનું વચન શબ્દ ઉપયોગ નહીં, વચન આપું છું એમ એ શબ્દ નહીં. હું નીલેશ સર ને અથવા નીલેશ ખંડેરિયામાં રાખું નામ છે, નીલેશ ખંડેરિયાને રૂપિયા 1 લાખ રૂપિયા, માનો કે 28/9 તો થઈ ગઈ છે, મેં દીપને કીધું કેટલો ટાઈમ જોયો જેથી તારે, એ કે સર હજી 1 મહિનો, એટલે 28 ઓક્ટોબર, તો હું એમાં લખીશ હું પૈસા દીપ પાસે માંગુ છું, હું દીપ સાવલિયા નીલેશ સર ને 28/10
એક લાખ રૂપિયા ચૂકવવા બંધાયેલ છું, બરાબર? આ એનું નોર્મલ ફોર્મેટ મેં કીધું, આના સિવાય એનું ઘણું બધું લખવાનું હોય છે, પણ આ મેં તમને નોર્મલ કીધું. હવે લખી મેં, હવે દીપ ને આપી છે ને હું ગીત ગાઈશ. દીપ પાસે દીપ મારી હુંડી સ્વીકારો મારા દીપ રે, એટલે ઈ શું કરશે, સ્વીકારશે એટલે શું, તો કે દીપ નીચે હુંડીમાં સાઈન કરી દેશે. દીપ વાંચશે ઈ હુંડીમાં શું કરશે, તો કે એટલે ગીત ગાવાનું જરૂરી નથી, આ તો મેં એમ કહ્યું. વરી તમને એમ નહીં કે હુંડીમાં દર વખતે ગીત ગાવું જ પડે, એવું કઈ હોતું નથી. હું દીપને એ હુંડી મોકલાવીશ અને દીપ શું કરશે, તો કે ઈ હુંડી સ્વીકારી લેશે, એટલે સોરી દીપ એની ઉપર સાઈન કરશે, એટલે કે સાઈન એટલે શું, તો કે સ્વીકારી લીધી. હુંડી સ્વીકારશે અને પાછી કોને મોકલાવશે, તો કે પાછી મને મોકલાવી દેશે, બરાબર? જો અહીંયા આ વસ્તુ આ જ મેં ડોક્યુમેન્ટ એટલે હા આ કોરા કાગળ ઉપર જોયો, કોરા કાગળ ઉપર હું લખીશ, દીપ એની ઉપર સાઈન કરશે અને સાઈન કરીને પાછી મને મોકલાવી દેશે, બરાબર? હવે આ હુંડીનું હવે મસ્ત બ્યુટી ચાલુ થાય. પેલા આટલું સમજાણું, હવે આ વસ્તુ આ જે હુંડી છે આને કહેવાય નોર્મલી હુંડી, બરાબર? એ હુંડી છે દીપે સ્વીકારીને પાછી મને મોકલાવી દીધી, તો મારા માટે આ હુંડી શું કહેવાય, તો કે લેણી હુંડી. શું કહેવાય? લેણી હુંડી. અને આ જ હુંડી દીપ માટે શું કહેવાશે, તો કે દેવી હુંડી. શું કહેવાશે? દેવી હુંડી. પાછું રિપીટ કરું છું, મારા માટે શું કહેવાશે આ હુંડી, તો કે લેણી હુંડી. અને દીપ માટે આ હુંડી શું કહેવાશે, તો કે દેવી હુંડી. સમજાઈ જાય સુધી બધાને? લેણી હુંડી અને દેવી હુંડી. દેવી હુંડી આગળ શબ્દ આવશે, પણ અલ્ટિમેટલી બે કોમન જ છે. છે આ હુંડી જ, મારા માટે કહેવાશે લેણી હુંડી, દીપ માટે કહેવાશે દેવી હુંડી. એટલે કે જો તમને તમારા શબ્દોમાં જો લેણી હુંડી શબ્દનો ઉપયોગ કર્યો હોય તમારા ચોપડામાં, તો તમે પૈસા માગો છો. અને એ જ જગ્યાએ જો તમારા ચોપડામાં દેવી હુંડી શબ્દ ઉપયોગ કર્યો હોય તો તમારે પૈસા ચૂકવવાના છે, બરાબર? પાછું આ છેલ્લી લાઈન રિપીટ કરું છું, જો તમારા ચોપડામાં લેણી હુંડી શબ્દ ઉપયોગ કર્યો હોય તો તમારે પૈસા લેવાના છે. અને અહીંયા જ જો આ સંજોગોમાં તમારા ચોપડામાં શબ્દ દેવી હુંડીનો ઉપયોગ કર્યો હોય તો તમારે પૈસા ચૂકવવાના છે. સમજાય છે? આની ઉપર આખો કાયદો છે, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ. આખો આ દેવી લેણી હુંડી અને ચેક ઉપર આખો કાયદો બનેલો છે, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ. લોમાં આવશે, તમે ભવિષ્યમાં બીબીએ બીકોમ કંઈક કરશો ને તો આગળ તમને આખો કાયદો આવશે. એટલા માટે હું તમને ડિટેલમાં થોડુંક સમજાવી શકું છું, કારણ કે એ લો હું ભણાવતો એક સમય, એટલે હજી પણ ભણાવો, પણ ક્યારેક આવા નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ છે, એ કંપનીઝ એક્ટ છે, કોન્ટ્રાક્ટ એક્ટ છે, આવા બધા છે ને મજા આવે ભણાવવાની. હવે આપણે આની હજી આની બ્યુટી સમજ્યો મસ્તાની. હજી આ લેણી હુંડી તમને મીનિંગ સમજાઈ ગયો, પણ મારે હજી આના કરતા વધારે તમને આમાં ડિટેલમાં લઈ જવા છે. હવે આ લેણી હુંડીનો છે ને પેલા લોકો ઘણી બધી રીતના ઉપયોગ કરતા, જેમ કે બેંક નહોતી તો પ્રૂફ માટે શું. હવે માનો કે બરાબર દીપની લખે એટલે મારી લખેલી હુંડી, દીપે સ્વીકારેલી હુંડી, બે શબ્દો ઉપયોગ કરી શકો, મારી લખેલી અથવા દીપે સ્વીકારેલી હુંડી મારી પાસે અત્યારે પડી છે, બરાબર? તમને યાદ હોય તો હમણાં અમે મિલન પાસેથી એ જે માલ મેં એને વેચ્યો હતો, મેં લીધો હતો કોની પાસેથી, તો કે મિલન પાસેથી, યાદ છે ને? હમણાં મિલન પાસેથી મેં માલ લીધો હતો લાખ રૂપિયાનો જ, એ જ લાખ રૂપિયાનો માલ મેં દીપને વેચ્યો છે. હવે દીપે મને પૈસા ન આપી પડ્યો તો હું મિલનને પૈસા આપું? ઓબ્વિયસ વાત છે, વાંથી પૈસા આવે તો હું ક્યાંક આપું ને, વાંથી પૈસા આવે જ નહીં તો આપું કઈ રીતના? તો મિલન મારી પાસે, એની પાસે મેં 3 મહિનાનો ટાઈમ માંગ્યો હતો. તો હવે જો 28-8 થી લઈને 28-7 થી 28 ઓક્ટોબર આવી ગયું, બરાબર? હવે માનો કે મિલને 28-9 કીધું, માનો કે 2 મહિનાનો ટાઈમ રાખીએ, મિલને મને કીધું આવ્યો મારી પાસે કે સાહેબ ઓલા લાખ રૂપિયા તમે હજુ સુધી આપતા નથી, હો મેં તમને આમ સાહેબ સારા સમજીને તમને પૈસા અલો માલ ઉછીનો આવ્યો, પણ તમે હવે આ ગાયબ જ થઈ ગયા હો, બરાબર? તો મેં કીધું યાર વાત તો સાચી છે, પણ મારી પાસે પૈસા હોવા તો જોઈએ ને, મારે આપવા જ છે, મારે કોઈના પૈસા લેવા જ નથી. દિવાળી આવી ગઈ, બરાબર? તો અલ્ટિમેટલી મારે શું કરવા, મારે તને પૈસા આપવા જ છે, પણ મારી પાસે અત્યારે છે નહીં, તો હું ક્યાંથી તને પૈસા આપું યાર? હવે પૈસા આપવા માટે હોવાય તો જોઈએ ને. તો એ કે સાહેબ એ હું કઈ ન જાણું, મને કઈક હવે પ્રૂફ આપો કે તમે કઈ ખબર નહીં, હું તમે માનો કે અત્યારે તો પાછા લાઈવ જ મળીએ, આપણે કોઈ હામ હામે મળ્યા નથી હવે તો, બરાબર? તો મને કઈક પ્રૂફ આપો હવે. તો મેં એને કીધું એક કામ કર, તને ગેરંટી જ જોઈએ ને પૈસાની,
ઠીક છે, હા મારે ખાલી ગેરંટી જ જોઈએ છે પૈસાની. તને ખબર છે આપણા ક્લાસમાં દીપ ભણે છે, તો કે આ દીપ તમારે ભેગો 10માં ભણતો હોય એને ઓળખું બરાબર. તો મેં એને કીધું કે મારી પાસે, હું એની પાસે પૈસા માંગુ છું, એની પાસેથી પૈસા લઈને મારે તને દેવાના છે બરાબર. તો મારી પાસે એની એક હુંડી લખેલી પડી છે જે મારા માટે છે લેણી હુંડી. હું આ હુંડી છે ને તારી તને ટ્રાન્સફર કરતો હું. શું મેં કીધું કે આ જે હુંડી મારી પાસે પડી છે, હું અત્યારે દીપ પાસે પૈસા માંગુ છું, એ હુંડી તારા નામે હું ટ્રાન્સફર કરી દઉં. 1/28/10 છે, તું ડાયરેક્ટ દીપ પાસેથી લઈ લેજે બરાબર. શું તો કે મારી પાસે જે હુંડી પડી છે, હું જેના પૈસા માંગુ છું, મેં કીધું મિલનને કે હું તને એ હુંડી તારા નામે કરીને આપી દઉં બરાબર. તું ડાયરેક્ટ દીપ પાસેથી 28/10 રૂપિયા લઈ લેજે બરાબર. તો મેં એની પાછળ લખ્યું, હા મને એને છે ને ગુજરાતીમાં શબ્દો યાદ નથી, પણ એને સિમ્પલી ઇંગ્લિશમાં બોલાય, હું પાછળ હુંડીની પેજની પાછળ હું લખીશ ટ્રાન્સફર ઇન ફેવર ઓફ. એનું કંઈક શુદ્ધ ગુજરાતી આવી રીતના થાય કે મિલન દુધાત્રાની તરફેણમાં. આવા ફેણ ને આવા શબ્દ આવે ને એટલે થોડુંક આમ અઘરું પડે મને બોલવું. તો હું પાછળ લખી દઈશ કે ભાઈ મિલન દુધાત્રાની તરફેણમાં હું આ હુંડી છે એ ટ્રાન્સફર કરું છું. હવે થોડોક ઇંગ્લિશ શબ્દ આવી જ જશે ત્યાં પાછો. તો મેં કોને ટ્રાન્સફર કરી દીધી આ હુંડી, તો કે મિલન દુધાત્રાને ટ્રાન્સફર કરી દીધી. અને મેં નીચે મારી સાઇન કરી દીધી. શું મેં નીચે મારી સાઇન કરી દીધી. હવે 28/10 શું કરશે, તો કે આ હુંડી મિલન કોની પાસે જઈને માગશે, મિલન દીપ પાસે જશે અને કહેશે કે ભાઈ હુંડી તારે નીલેશ સરને પૈસા આપવાના હતા ને હુંડી રિલેટેડ, એ તું મને આપી દે બરાબર. તો નોર્મલી જો દીપ મિલનને પૈસા આપી દે તો બધાને શાંતિ, દીપ એ છૂટો થઈ ગયો, મિલન એ છૂટો થઈ ગયો અને વચ્ચેથી હું છૂટો થઈ ગયો. આ પેલા સિચ્યુએશન સમજાય છે કે અલ્ટિમેટલી મેં ખાલી અહીંયા તમને એટલું જ સમજાવ્યું છે, હુંડી છે ને હું કોઈની તરફેણમાં ટ્રાન્સફર પણ કરી શકું છું. હવે આના કરતા એક સ્ટેજ એડવાન્સ સમજીએ, એક સ્ટેપ થોડુંક આપણે આગળ વધીએ. જો હવે મારે જે તમને સમજાવવું છે ને એ આવ્યું. હવે જો અહીંયા કેટલા પક્ષકારો થઈ ગયા, 3 પક્ષકારો થઈ ગયા. પેલો કોણ, તો કે હું હુંડી લખનાર. પછી કોણ આવ્યો, તો કે દીપ હુંડી સ્વીકારનાર. શું, તો કે હુંડી સ્વીકારનાર. અને ત્રીજો કોણ આવી ગયો, તો કે મિલન દુધાત્રા રૂપિયા મેળવનાર. સમજાય છે, કેટલા પક્ષકાર થયા, તો કે 3 પક્ષકાર થયા. પેલો કોણ, તો કે હું ત્રાહિત પક્ષકાર અહીંથી અલગ શબ્દ રાખો. એટલે ત્રાહિત પક્ષકાર, આને તો મિલન ને ત્રાહિત પક્ષકાર કહી શકો, પણ હવે અઘરા શબ્દ ક્યાં આટલા બધા વાપરવા બરાબર. 3 પક્ષકારો આવ્યા. પેલો કોણ, તો કે હુંડી લખનાર. બીજો કોણ, તો કે દીપ હુંડી સ્વીકારનાર. ત્રીજો કોણ, તો કે મિલન. શું, તો કે ત્રાહિત પક્ષકાર અથવા રૂપિયા મેળવનાર તમે કહી શકો. અલ્ટિમેટલી રૂપિયા મેળવનાર, રૂપિયા મેળવવાના આધારે એને પક્ષ મળે છે. તો આ હુંડી સાથે સંકળાયેલા 3 પક્ષકારો સમજાણા. પેલા હુંડી લખનાર, હુંડી સ્વીકારનાર અને મિલન કોણ, તો કે રૂપિયા મેળવનાર અથવા તમે એને ત્રાહિત પક્ષકાર કહી શકો છો બરાબર. હવે આની એક સ્ટેજ એડવાન્સ જાય આપણે. હવે માનો કે મિલન છે ને, મિલને છે ને પોતાનો માલ નહોતો આવ્યો. મિલને છે ને આ ઉપર પ્રિન્સ એક અહીંયા મને દેખાય છે, જે પ્રિન્સ પટેલ બરાબર. હવે મિલન છે ને, મિલન એને પણ કોની પાસે પૈસા લીધા હતા ખબર, તો કે પૈસા નહીં પણ ઇનશોર્ટ એ જેને માલ લીધો હતો ને એને કોની પાસે લીધો હતો, પ્રિન્સ પાસે લીધો હતો. કોની પાસેથી લીધો હતો, પ્રિન્સ પટેલ પાસેથી લીધો હતો. હવે માનો કે મિલન, હવે મિલનને મેં પૈસા આપ્યા નથી, મને દીપે આપ્યા નથી, તો મિલને પ્રિન્સને ક્યાંથી આપે? કારણ કે મિલનને અલ્ટિમેટલી હું આપીશ તો એ પ્રિન્સને આપશે ને. જો સિચ્યુએશન મેં થોડીક એક સ્ટેપ આગળ વધારી, ખાલી જે મિલને મને માલ આપ્યો હતો ને એને કોની પાસેથી લીધો હતો, તો કે પ્રિન્સ પાસેથી લીધો હતો. એ પાછો ઉધારો, એને રોકડા આપ્યા નથી. બધા અમે હરખા જ ભેગા થયા છીએ બરાબર. તો મિલન પાસે પ્રિન્સ ગયો બરાબર, એટલે થોડાક ટાઈમ પછી પાછો ગયો. 28/9 માનો કે 30/9 28/9 મેં હુંડી લખીને આપી ને, 30/9 મિલન પાસે પ્રિન્સ ગયો. દીપ મની દે, હા દીપ હજી દે, થોડાક ટાઈમમાં દે, હજી દીપ ના પાડશે એનું આપણે સમજીએ. પણ આ સિચ્યુએશન ખાસ સમજીએ, જેનાથી તમારું ડિટેલ નોલેજ વધશે અને તમને આગળ જતા તકલીફ નહીં પડે. કારણ કે અલ્ટિમેટલી શું, આ લેણી હુંડી ને દેવી હુંડી ને આ બધા શબ્દો છે ને, તમે 11મામાં પ્રોપરલી ન સમજો ને તો તકલીફ શું પડે ખબર છે, કે જ્યારે તમને 12મામાં ને એ જગ્યાએ પાછા આવે ને તો એવી તકલીફ કરાવે ને, ક્યારે લેણી હુંડી એટલે રૂપિયા લેવાના કે દેવાના, તો હું કહું લેવાના.
તો પાછો તમે એમ કહેશો તો દેવાદાર એટલે દેવાના નો થાય, તો હું કોને એ લેવાના. એટલા માટે આ વસ્તુ આપણે આમ, કારણ કે હું જો 12માં મારી પાસે કોઈ પૂછે તો હું ક્યાં લેણી હુંડી માટે અડધી કલાક ન બગાડી શકું, કારણ કે ત્યારે આપણે આગળના લેવલે પહોંચી ગયો. તો ત્યારે હું લેણી હુંડી જેવા શબ્દ અથવા દેવાદાર શબ્દ માટે જો અડધી કલાક બગાડું તો આપણો કોર્સ કેથી પૂરો થાય, બરાબર? એટલા માટે 11માં ધ્યાન દેવું અને ધ્યાનથી ભણવું જરૂરી છે. સારું, આપણે આગળ વધ્યા હતા. મિલન પાસે કોણ ગયો? તો કે પ્રિન્સ ગયો. કઈ તારીખે? તો કે 28/9 મે મારી હુંડી કોને ટ્રાન્સફર કરી હતી? તો કે મિલનને ટ્રાન્સફર કરી હતી. 30/9 પ્રિન્સ પહોંચી ગયો મિલન પાસે કે ભાઈ ઓલા ભૂલી જ ગયો તું તો મને માલ લીધા પછી, 1,00,000 રૂપિયા તારે મને દેવાનો છે. મિલને મારી જેમ, સાચી વાત છે, મારા દેવા તો છે પણ મારી પાસે છે નહીં, શું કરીએ, બરાબર? તો એ કે કેમ તારે, તારી પાસે કેમ નથી માલ વેચ્યો નથી? તે કે વેચ્યો તો ખરી પણ મેં ઉધારમાં વેચ્યો છે, આ નિલેશ સજો ને પૈસા આપતા જ નથી મને, બરાબર? તો પ્રિન્સ કે ભાઈ હું નિલેશ સરને ન ઓળખું, હું તો તને જ ઓળખું, બરાબર? નિલેશ સર તો ખાલી ઓનલાઈન જ મળે છે અત્યારે તો, બરાબર? તો મિલનને એને કીધું કે ભાઈ, કે ભાઈ હું મેં જે તને માલ વેચ્યો તને પૈસા આપી દે. તો મિલન કે હું તને મહિના થી પછી આપી દઈશ. તો મિલ પ્રિન્સ કે ના ના, હવે તારી ઉપર મને ભરોસો નથી, તું મને કઈ ગેરંટી આપ હવે. તો પ્રિન્સે શું, સોરી મિલને શું કર્યું? તો કે સેમ વર્ડ મેં જે રિપીટ કર્યા હતા કોની સામે? મિલન સામે, કે ભાઈ મારે રૂપિયા દેવા છે પણ મારી પાસે રૂપિયા છે નહીં. હવે એ સેમ વર્ડ મિલને કોને ચીપકાવ્યા? તો કે પ્રિન્સને ચીપકાવ્યા કે મારે તને પૈસા દેવા છે પણ નિલેશ સર આપતા નથી, નિલેશ સર આપે એટલે હું તને પૈસા દઈ દઈશ. તો પ્રિન્સે પછી શું મિલને કીધું તું ભાઈ બ્રો, તો મને તું ગેરંટી આપ કંઈક, બરાબર, કે તું મને પૈસા આપીશ. તો મિલને પ્રિન્સને કીધું કે તું નિલેશ સરને ઓળખો છે? ક્યાં ઓળખતો હતો ને, ભણીએ તો ઓળખતા નહીં આપણે એને. તો સિમ્પલી પ્રિન્સ પટેલ બીજું છે. ઓકે હાલો, પ્રિન્સ પટેલ નામ આગળ વધવા દઈએ આપણે. ઓકે હાલો આગળ વધીએ. ત્યાં આપણે હતા પ્રિન્સ પટેલ અને મિલન. હવે મિલને શું કીધું કે યાર એક કામ કર, તું નિલેશ તને ઓળખો છે? કે હા. તો હું તને છે ને આ જે નિલેશની હુંડી લખેલી છે મારા નામે એને ટ્રાન્સફર કરી દીધી, હું તારા નામે ટ્રાન્સફર કરી દઉં. હવે તો ઓલો કે ઓલો પ્રિન્સ પૂછે કે મારે કોની વાય પૈસા લેવાના? તું કે તું આપણા ક્લાસમાં લો દીપ ઓળખે, દીપને ઓળખે? કે હા. તો એ કે હું છે ને આ અલ્ટિમેટલી નિલેશ સરને દીપ પાસે પૈસા લેવાના છે. મિલને શું કર્યું? તો કે મેં જે લાઈન લખી હતી ને પાછળના પેજમાં લખ્યું હતું ટ્રાન્સફર ઇન ફેવર ઓફ મિલન દુધાત્રા, હવે એણે એની નીચે લાઈન લખી નાખી કે ટ્રાન્સફર ઇન ફેવર ઓફ પ્રિન્સ પટેલ. શું? તો કે ટ્રાન્સફર ઇન ફેવર ઓફ પ્રિન્સ પટેલ એણે લખીને કોને ચીપકાવી દીધી, એટલે સાઈન કરી નીચે, અને પ્રિન્સને કીધું કે તું છે ને 28/10 જાજે દીપ પાસે, અને દીપને કહેજે કે ભાઈ આ હુંડી છે નિલેશને તારજી પૈસા આપવાના છે ને એ તું મને આપી દેવે, બરાબર? તો હુંડીનો તમે હજી પણ વેચાણ શરૂ કરી શકો આગળ પણ. માનો કે મિલને વેચાણ શરૂ કરી શકે, પછી માનો કે પ્રિન્સને ઈચ્છા થાય ને, માનો કે આ ગોપાલભાઈ નહીં સંકેત પટેલ છે, બરાબર? સંકેત પટેલ માનો કે પ્રિન્સ પાસેથી સંકેત પૈસા માંગતો હોય તો પ્રિન્સ પાછો આ સંકેતને હુંડી ટ્રાન્સફર કરી શકે. હવે તમને થશે સર કેટલી સુધી ટ્રાન્સફર થઈ શકે? જ્યાં સુધી 28 ઓક્ટોબર ન આવી જાય ને ત્યાં સુધી તમે ઈચ્છા થાય એટલાને ટ્રાન્સફર કરી શકો, બરાબર? ભાઈ ઘણા લોકો મને એક જણા એવો ક્વેશ્ચન પૂછ્યો, સોરી કે પેજ પૂરું થઈ જાય તો, કે માનો કે પાછળનું પેજમાં લિમિટ હોય ને, માનો કે સર એમાં 20 નામ સમાય છે, પેજ પૂરું થઈ જાય તોય કાંઈ વાંધો નહીં, તમારે હજી ટ્રાન્સફર કરી છે તો એક સ્ટેપલર હોય આપણી પાસે, એક પૂરું પેજ પાછું લઈ લેવાનું, સ્ટેપલર મારીને પાછું ચાલુ થઈ જાઓ, ટ્રાન્સફર ઇન ફેવર ઓફ નામ લખી જાઓ, સાઈન કરી જાઓ, બરાબર? નામ લખી જાઓ ને શું કરી જાઓ, સાઈન કરી જાઓ, બરાબર? 28 ઓક્ટોબર એટલે કે જ્યાં સુધી હુંડીની પાકતી તારીખ, શું બોલાય આને, 28 ઓક્ટોબરે દીપને મેં પૂછીને પછી તારીખ લખી હતી ને, તો એ તારીખને શું કહેવાય? તો કે પાકતી તારીખ કહેવાય. શું કહેવાય? એ તારીખે હુંડી શું થાય? તો કે પાકી થઈ જાય. આપણે તો કેરી બોલતા હોય, કેરી તમને પાકી કેરી મીઠી લાગે, એ ફળ તમને સારું લાગે, તો હુંડી છે એ પાકી જશે એટલે કે એ તમને પૈસા મળવાના છે હવે, બરાબર? એટલે કે હુંડી જ્યાં સુધી પાકી ન જાય, બરાબર, ત્યાં સુધી તમે એને ટ્રાન્સફર કરી શકો, બરાબર? જેટલું ટ્રાન્સફર કરવું એટલું કરી શકો 28/10 સુધી. 28/10 પછી હવે જો, હવે દીપભાઈ જો પૈસા આપી દે પ્રોપરલી, જો અહીંયા આપણે એક સ્ટેપ આગળ વધી ગયા છે, મેં લખી દીપ ઉપર હુંડી, મેં એ હુંડી છે એ મેં કોને ટ્રાન્સફર કરી? તો કે મિલનને. મિલને કોને ટ્રાન્સફર કરી? તો કે પ્રિન્સને. હવે પ્રિન્સ સુધી આપણે અત્યારે યાદ રાખીએ. હવે માનો કે પ્રિન્સ હવે હુંડીની
હુંડી નો કબજો કોની પાસે છે તો કે પ્રિન્સ પાસે છે. હવે 28 ઓક્ટોબર આવશે બરાબર, જી દિવસ ની પ્રિન્સ રાહ જોતો હશે બરાબર. એ આમ ગીત ગાતો હશે તેથી જિસકા મુજે થા ઇંતજાર વો ઘડી આ ગઈ આ ગઈ, એટલે એ ઘડી ની રાહ જોઈને બેઠો ને 28 ઓક્ટોબર કાકે પ્રિન્સ ને પૈસા મળવાના છે બરાબર. હવે ઈ તો આમ ગીત ગાતો ગાતો ગયો, જિસકા મુજે થા ઇંતજાર દીપ પાસે ગયો, દીપ એનો ઇંતજાર તોડી નાખ્યો. એટલે તોડી નાખ્યો એટલે શું, તો કે દીપે કીધું કે યાર હું તને પૈસા તો મારે નિલેશ સર ને આપવાના હતા, હુંડી એ તારી સાચી છે પણ જી ક્વેશ્ચન ની દર જી આન્સર દર વખતે આપતો હતો ને બરાબર, કે મારે પૈસા આપવા જ છે પણ મારી પાસે છે નહીં, જે અમારા બધાની કોમન લાઈન બની ગઈ હતી પછી તો બરાબર. દીપે 28 ઓક્ટોબરે પૈસા આપ્યા નહીં. હવે બોલો દીપ આ એ સિરીઝ છે કોણ ભાઈ, નામ સાથે લખ તો દીપ તને કઈક પછી એનો જવાબ આપી શકે. નીવા વગાસિયા નીવા, ઓકે નીવા એવું બોલો માં. હવે દીપ, હવે જો દીપે ના પાડી પૈસા દેવાની, હવે વાત આવી પ્રિન્સ બિચારાની, આમ હું કે આમ મન તૂટી જાય કે યાર આ તો આમ ગીત ગાતો ગાતો જાતો તો ને આમ આખી ગીત ની આમ હું કઈ બિચારાને આમ બહુ દુખી દુખી થઈ ગયો બરાબર. તો હવે હવે પ્રિન્સ શું કરે, હવે પ્રિન્સ શું કરે, તો પ્રિન્સ જાશે કોની પાસે, તો કે મિલન પાસેથી. ગેંગ ભેગી થી ઈ શું ડોક્ટર ગઢિયાએ કઈક લખ્યું છે, ગેંગ ભેગી થી એટલે શું ગેંગ ભેગી થઈ છે એવું તમે મે બી લખવું હશે. ઓકે હવે જો આપણે આની સિચ્યુએશન આગળ સમજીએ કે દીપે શું કર્યું, તો કે દીપે પૈસા દેવાની પાડી દીધી ના ના મૂળમાં તો ઠીક, પણ આ ટોપિક જેવા હોય એ પ્રમાણે હોય ને. સર હવે જો દીપે છે, દીપે પૈસા આપવાની પાડી દીધી કોને, ના તો કે પ્રિન્સ ને ના પાડી દીધી. હવે પ્રિન્સ આમ જો અહીંયા પ્રિન્સ ને 1% નુકસાન નથી, અમારા માંથી કોઈને નુકસાન નહીં જાય અત્યારે. હવે સમજીએ, હવે પ્રિન્સ કોને ઓળખતો હતો, તો કે મિલન ને. ઈ ડાયરેક્ટ જાહે કોની પાસે, તો કે મિલન પાસે જાહે બરાબર. મિલન પાસે જઈને કે ભાઈ ઓલો દીપ પૈસા આપતો નથી બરાબર, તો મિલન ડાયરેક્ટ કોને ફોન કરશે, તો કે મને ફોન કરશે, નિલેશ સર આ ભાઈ દીપે પૈસા આપવાની ના પાડી દીધી. હવે જો ડાયરેક્ટ શું સિચ્યુએશન થઈ ગઈ, તો કે પ્રિન્સ પાછો માગતો થઈ જશે મિલન પાસેથી, મિલન પાછો માગતો થઈ જશે મારી પાસેથી, અને હુંડી નકારાય. આજે પૈસા દેવાની ના પાડી ને દીપે, એને શું બોલાય, તો કે હુંડી નકારાય. શું બોલાય, હુંડી નકારાય. હવે હું કોની પાસેથી પાછો પૈસા માંગીશ, તો કે દીપ પાસેથી પૈસા માંગીશ. કોની પાસેથી પૈસા માંગીશ, તો કે દીપ પાસેથી પૈસા માંગીશ. તો તમને એવું થશે સર હવે તો સેમ સિચ્યુએશન થઈ ને, પેલા તમે પૈસા માંગતા હતા પાછા માંગો છો બરાબર, હવે હું છે ને દીપ ઉપર કેસ કરી શકું. હવે આ હુંડી મારી પાસે લીગલ પ્રૂફ છે, હું દીપ પાસેથી પૈસા કઢાવવા માટે દીપ ઉપર હું લીગલી કેસ કરી શકું બરાબર. કોર્ટમાં હું રજૂ કરું કે દીપને મેં માલ વેચ્યો હતો, પૈસા મને 3 મહિનાથી હુંડીએ લખાવી, એની તારીખ આવી ગઈ, પાકતી તારીખે એને હુંડીના પૈસા આપવાની ના પાડી દીધી, તો અત્યારે હું દીપ પાસેથી પૈસા કેસ કરીને પણ કઢાવી શકીશ બરાબર. અને મને આપી દેશે, એટલે કોને આપી દેશે, મિલન ને આપી દેશે. મિલન કોને આપી દેશે, તો કે પ્રિન્સ ને આપી દેશે. આ સમજણી ચે નાખી બરાબર. હવે ઘણી વાર એવું પણ થાય, જેમ કે થોડુંક એક સ્ટેપ આગળ કહીએ, માનો કે આ હુંડી ફરતા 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 છે ને પાછી દીપ પાસે પહોંચી ગઈ, માનો કે પ્રિન્સ છે ને, પ્રિન્સ માનો કે મિલન પાસે પૈસા માંગતો હતો, હવે પ્રિન્સ પાસેથી છે ને પાછો દીપ પૈસા માંગતો હતો. કોણ, તો કે પ્રિન્સ પાસેથી દીપ પૈસા માંગતો હતો. હવે દીપે તો બહુ કરી, દીપે તો નથી કહી, આમાં મેં કહી દીધી છે, જેટલી સિચ્યુએશન બની મેં બનાવી છે. હવે માનો કે દીપ છે બરાબર, દીપ પ્રિન્સ પાસે પૈસા માંગતો હતો. હવે મિલને જયારે હુંડી દીપના નામની એને ટ્રાન્સફર કરી ને, ત્યારે પ્રિન્સને ખબર નથી કે આ સેમ દીપ હતો. માનો કે આપણા ક્લાસમાં 2 દીપ હોય, એ કોઈક બીજો દીપ સમજતો હોય. હવે દીપ છે ને, દીપ પાછો પ્રિન્સ પાસે પૈસા માંગવા આવ્યો, કે પ્રિન્સ યાર તું ભૂલી કેમ છે, મેં તને 1 લાખનો માલ વેચ્યો તો પૈસા તો આપ મને પાછા બરાબર. તો પ્રિન્સ એ પાછો સેમ કે મેં હું મિલનભાઈ પૈસા માંગતો હતો, એને મને ન આપ્યા, તો હું તને ક્યાંથી આપું બરાબર. તો હવે કીધું કે ભાઈ હું મારી પાસે, તો શું કહે દીપે સેમ વસ્તુ રિપીટ કરી, કે તું મને કંઈક પ્રૂફ આપ કે ભાઈ તું મને પૈસા આપીશ, કારણ કે હવે તારી પર ભરોસો મને રહ્યો નથી બરાબર. તો પ્રિન્સે પાછું સેમ કીધું કે ભાઈ મારી પાસે એક હુંડી છે, મારે મિલનભાઈ પૈસા લેવાના, સોરી કોક દીપ કરીને વ્યક્તિ છે, એની પાસેથી મારે 28/10 પૈસા લેવાના છે, એ હું તને છે ને
એ હું તને ટ્રાન્સફર કરી દઉં. તો એને કહ્યું પ્રિન્સ પટેલે લખ્યું ટ્રાન્સફર ઇન ફેવર ઓફ દીપ સાવલિયા. દીપ સાવલિયાના હાથમાં આવીને ઓગા આ તો મારી જ હુંડી છે. શું હતો કે આ હુંડી ફરી ફરીને કોની પાસે આવી ગઈ? તો કે મારી પાસે જ આવી ગઈ. તો અહીંયા બધા છૂટા બરાબર. અહીંયા શું થઈ ગયા? તો કે બધા છૂટા થઈ ગયા, બધાના પૈસા ચૂકતા થઈ ગયા. સારું, હોપ તમને લેણી હુંડી પ્રોપરલી સમજાઈ ગઈ હશે બરાબર. હવે જો અહીંયા મેં તમને ડિટેલમાં એટલા માટે કીધું કે અહીંયા આપણે ખાલી લેણી હુંડી ન જ સમજ્યા, લેણી હુંડીની સાથે સાથે મેં તમને દેવી હુંડી પણ સમજાવી છે. લેણી હુંડી અને દેવી હુંડીના પારિભાષિક શબ્દમાં બેઠે બેઠા શબ્દો છે બરાબર. એટલા માટે થોડીક આમ આપણે સમજાય એ રીતના એક્ઝામ્પલ આપીને તમને વ્યવસ્થિત સમજાણું બરાબર. તો ચાલો હવે આપણે ખાલી વાંચી લઈએ. ઓકે ચાલો હવે પાછી આપણે કરીએ સ્ક્રીન પ્રેઝન્ટ બરાબર. એટલે તમારી સામે બુક આવી જાય પાછી. અને ઓકે પાછા આપણે પહોંચી ગયા લેણી હુંડીમાં. સારું, હવે બધાને પાછી સ્ક્રીન દેખાવા માંડી. એક જ મિનિટ. ઓકે સારું, હવે આપણે હુંડી વાંચી લઈએ. હવે હુંડી પેલા તો શું છે? તો કે એક લેખિત દસ્તાવેજ છે. કયો દસ્તાવેજ છે? તો કે લેખિત દસ્તાવેજ છે જેમાં બે પક્ષકારો અહીંયા લખ્યા છે. પણ અલ્ટિમેટલી મેં તમને સમજાવ્યું, અલ્ટિમેટલી મેઇન પક્ષકારો બે જ છે, પણ ત્રીજો પણ એક પક્ષકારો થઈ જશે, આવી જશે, જેમાં મુખ્ય બે પક્ષકારો હોય છે. હુંડી લખનાર ને બીજો કોણ? તો કે હુંડી સ્વીકારનાર, જેમાં હુંડી લખનાર ભવિષ્યની નિર્ધારિત તારીખે, જો આપણે તારીખ નિર્ધારિત કરી હતી, કઈ 28/10, ચોક્કસ રકમ કે 1,00,000 રૂપિયા ચૂકવવા માટે. જો માનો કે હુંડી છે ને વેલિડ ક્યારે ન ગણાય, માનો કે હા તમને આખું ભાગ બીજામાં ચેપ્ટર એ છે, પણ આપણે ત્યાં સુધી લગભગ પહોંચી નહીં શક્યા. 11મામાં જ ભાગ બીજામાં હુંડીનો એક ચેપ્ટર છે આખું, જે મેં તમને આખી વાર્તા કરી ને એ રિયલમાં ન્યા વાર્તા કરવાની આવે. હવે આગળ વધીએ તો ચોક્કસ રકમ એટલે શું? માનો કે મેં 1,00,000 ન લખું, એમ કહું કે ભાઈ જેટલા ઈચ્છા થાય એટલે આપી દેજે ને, તો ન ચાલે, તો હુંડી વેલિડ ગણાય નહીં. રકમ પણ કેવી હોય જોઈએ? તારીખ ચોક્કસ, રકમ ચોક્કસ. મેળવવાનો અધિકાર ધારણ કરે છે કોણ? તો કે હુંડી લખનાર ધારણ કરે છે. એના પછી તેનું શું બને છે? તો કે લેણું બને છે. હુંડી લખનાર માટે શું? તો કે હુંડી લખનાર માટે શું ગણાય છે? તો કે લેણી હુંડી ગણાય છે. અહીંયા લેણી હુંડીનું પૂરું થયું. હવે આ લેખિત દસ્તાવેજમાં હુંડી સ્વીકારનાર કોણ? તો કે હુંડી સ્વીકારનાર નિર્ધારિત સમય એટલે જે તારીખ અથવા ટાઈમ હુંડીમાં લખ્યો છે એ તારીખે નિર્ધારિત રકમ કે જેટલી રકમ એમાં લખી છે હુંડી લખનારને ચૂકવશે તેની લેખિત જવાબદારી સ્વીકારે છે. કેવી જવાબદારી? તો કે લેખિત, એટલે આપણે પ્રૂફ તરીકે ગણાવી શકીએ ને. લેણી હુંડીમાં હુંડી લખનારને શું? તો કે હુંડી લખનારને પાક્યા તારીખે હુંડીમાં લખેલ રકમ હુંડી સ્વીકારનાર ચૂકવે છે. સામાન્ય રીતના લેણી હુંડી દેવાદારોમાંથી જ ઉદ્ભવે છે. જેમ કે જો દીપને પેલા મેં માલ વેચ્યો હતો એટલે એ મારો પેલા શું હતો? તો કે દેવાદાર હતો. પછી મેં એની પાસેથી હુંડી લખી મેં સાઈન એને કરી દીધી. એટલે અલ્ટિમેટલી સામાન્ય સંજોગોમાં આ હુંડી છે એ દેવાદારોમાંથી જ ઉદ્ભવે છે. કારણ કે પેલા દીપ મારો શું હતો? તો કે દેવાદાર. પછી કેમાં કન્વર્ટ થઈ ગયો? તો કે લેણી હુંડીમાં કન્વર્ટ થઈ ગયો. હા, આવી સગવડી હુંડીઓ, આ પાછો શબ્દ આવ્યો હતો, આ શબ્દ સમજાવી દો તમને. સગવડી હુંડીઓ પણ વ્યવહારમાં પ્રચલિત છે. આ અંગે વધુ ચર્ચા અલગ પ્રકરણમાં કરવામાં આવેલ છે. મેં તમને કીધું ને કે ભાગ બીજાનો ચેપ્ટર છે, એમાં એક કરવામાં વધુ આવેલ છે, પણ હું તમને અહીંયા સમજાવી દઉં સગવડી હુંડીઓ કોને કહેવાય બરાબર. કારણ કે આપણને તો આ બધા શબ્દો બહુ કામના છે. બરાબર, પાછો હું તમારી સામે આવી ગયો. હવે જો સગવડી હુંડીઓ એટલે શું થાય એ આપણે સમજીએ. હવે માનો કે છે સગવડી હુંડી એટલે શું? એકબીજાની સગવડ સાચવીએ. જેમ કે અત્યારે કેમ તમે ચેક બેંકમાં વટાવી શકો છો? બેંકમાં વટાવો એટલે શું થાય? તો કે ચેક તમારી પાસે હોય ને, અને જો તમારે ભવિષ્યમાં રૂપિયા લેવાના હોય કોકની પાસેથી, તો તમે જઈને બેંકમાં કેમ તમે લોન લેવા જાઓ? તો બેંક તમારી પાસે વ્યાજ લે. તો એવી રીતના પહેલાના સમયમાં માનો કે દીપનું આપણે એક્ઝામ્પલ લીધું હતું ને પહેલા, કે દીપ પાસેથી પૈસા માંગતો તો મેં એની પર હુંડી લખી હતી બરાબર. આ તો રિયલ સિચ્યુએશન હતી.
પણ ઘણીવાર એવું પણ થાય સગવડી હુંડીઓ શુકામે ને આવતી એના માટે પહેલા એક સિચ્યુએશન સમજીએ પછી સગવડી હુંડીઓ સમજીએ. હવે માનો કે દીપ પાસેથી પૈસા માંગતો તો મેં એની પર હુંડી લેખી એને સ્વીકારી લીધી. હવે થયું શું તો કે મને માનો કે ઓચિંતાની માનો કે લાખ રૂપિયાની હુંડી લખેલી છે મને ઓચિંતાની પૈસાની જરૂર પડી બરાબર કે મારે ભાઈ આજને આજે પૈસાની જરૂર છે મને અત્યારે ઓચિંતાની પૈસાની જરૂર પડી મારી પાસે હુંડી છે પણ હુંડી ને મારે શું કરવું બરાબર હુંડી માંથી પૈસા ઉભા કરવા હોય તો આપણે કરી શકીએ એના વિશે આપણે સિચ્યુએશન સમજ્યા. હવે જો આ હુંડી છે ને પેલા બેંકમાં વટાવાતી હવે બેંકમાં વટાવાતી એટલે શું આપણે સમજીએ હવે બેંકમાં વટાવી એટલે શું તો કે આ હુંડી લઈને હું કોની પાસે જઈશ તો કે બેંક પાસે જઈશ બરાબર. હવે બેંકને કહીશ કે ભાઈ મને છે ને એક મહિના પછી મને આ 1 લાખ રૂપિયા મળવાના છે અને આ માણસ છે દીપ બરાબર મને કન્ફર્મ પૈસા મળવાના છે પણ મને એની તાત્કાલિક જરૂર છે બરાબર. મારે માનો કે 28/9 જ તાત્કાલિક એની જરૂર પડી 28/9 હુંડી લખી 29/9 મને તાત્કાલિક માનો કે જરૂર પડી પૈસાની તો હું આ હુંડી છે ને બેંકમાં જઈ અને વટાવી શકું. વટાવી શકું એવા શબ્દ એટલા માટે ઉપયોગ કરે છે કે લાખની હુંડીમાં બેંક મને 1 લાખ રૂપિયા પૂરેપૂરા નહીં આપે એનો કંઈક ચાર્જ હશે. જેમ કે જો બેંકને પણ 1 મહિના પછી પૈસા મળશે કે દીપ ક્યારે આપશે તો કે 1 મહિના પછી પૈસા આપશે. હું અત્યારે માનો કે આ હુંડી બેંકમાં વટાવું તો મને અત્યારે બેંક માનો કે અત્યારે આપણે માનીએ કે 1% ચાર્જ લે છે. કેટલા ટકા? 1% ચાર્જ લે છે. હા અલગ અલગ હોઈ શકે છે. 1% માનો કે બેંક મારી પાસેથી ચાર્જ લે છે એટલે 1 લાખના 1% એટલે કેટલા થાય તો કે 1000 રૂપિયા. કેટલા થાય? 1000 રૂપિયા થાય. તો બેંક એના 1000 કટ કરી અને 99000 મને આપી દેશે. શું? તો કે બેંક એનો 1000 જે વટાવનો છે એ કટ કરી અને 99000 કોને આપી દેશે તો કે મને આપી દેશે. હવે આ જે પ્રોસેસ કરી એને શું બોલાય તો કે બેંકમાં હુંડી મેં વટાવી. શું કર્યું મેં? તો કે બેંકમાં મેં હુંડી વટાવી અને મને તાત્કાલિક રૂપિયા મળી ગયા. હવે સિચ્યુએશન સેમ જ. બેંક હવે શું કરશે તો કે દીપ પાસેથી 28/10 દીપ પાસેથી પૈસા માંગશે. જો દીપ પૈસા આપી દે તો ઠીક છે, ન આપે તો પાછી બેંક કોની પાસેથી માંગશે? તો કે ડાયરેક્ટ મારી પાસેથી માંગશે. અને મારું તો બેંકમાં એકાઉન્ટ હોય જ બરાબર. તો મારા જો બેંકમાં એકાઉન્ટ બેંક એકાઉન્ટમાં પૈસા પડ્યા હોય તો બેંક ડાયરેક્ટ ઉપાડી લે, પૂછે નહીં મને બરાબર. તો આ રીતના બેંકમાં હુંડી વટાવી. બેંકમાં હુંડી વટાવાય એ તમને સમજાણું. બેંકમાં હુંડી વટાવી શકાય એ શબ્દ તમને સમજાય છે બરાબર. બેંક આ એનું નોર્મલ કમિશન કટ કરી લેશે જેનો ચાર્જ થતો હશે. આપેલા શબ્દ આપેલા પ્રોસેસ સમજાણી બેંકની તો પછી તમને સગવડી હુંડીઓ તરફ આપણે આગળ લઈ જઈએ. ઓકે, ઓલમોસ્ટ બધા હા લખે છે. હાલો આગળ વધી. હવે આવી બેંકમાં હુંડી વટાવી એને પછી સગવડી હુંડીઓ એટલે શું? હવે માનો કે છે ને હવે અત્યારે આખી સિચ્યુએશન જ ભૂલી જાઓ બરાબર. હવે માનો કે છે ને મારે પૈસાની જરૂર છે, હું કોઈની પાસે પૈસા માંગતો નથી. હવે માનો કે હું મિલન પાસે ગયો કે મિલન મને પૈસાની જરૂર છે. તો મિલન કે સાહેબ છે તો મારી પાસે નહીં, મારે તમને આપવા કેમ? મેં કીધું વાત તો તારી સાચી, પૈસા તો તારી પાસે નહીં હોય, સાચી વાત છે, હું તને કેમ કહી શકું? તો મિલને મને એટલું કીધું કે સર એક કામ કર, આપણે છે ને એકબીજા પર હુંડી લખીએ, પૈસા રિયલમાં માંગતા નહીં પણ એક કામ કરો તમે મારી ઉપર હુંડી લખો. શું? તો કે હું મિલન પાસેથી પૈસા માંગતો જ નથી. 1 લાખ તો દીધા પણ એ સિચ્યુએશન મેં પહેલા ભૂલવાનું કીધું મિલન, એ બધું ભૂલી જાઓ મેં એમ કીધું બરાબર. 1 લાખ નથી દીધા, 1 લાખનો માલ દીધો છે ભાઈ, 1 લાખ નહોતા દીધા હો, એટલે ખોટું બોલમાં. સારું હાલો એ સિચ્યુએશન ભૂલી જાઓ, સગવડી હુંડીઓ સમજી આવે બરાબર. તો ખાલી મજાકમાં આવા તમને એક્ઝામ્પલ આપો તો તમને ભણવાની વધારે મજા આવે અને જો મગજમાં ફિટ વ્યવસ્થિત થઈ જાય. આમાં જો તમને કોઈ ટેકનિકલ એક્ઝામ્પલ આપું કે હુંડી લખનાર ને હુંડી સ્વીકારનાર ને એમને એમ શબ્દ વાંચવા માંડું તો આપણા બધાના ઉપરથી જ જાય. ઓકે, જો હવે આપણે આગળ વધીએ તો હવે માનો કે હું કોઈની પાસે પૈસા માંગતો નથી પણ મેં કીધું યાર મિલન મને પૈસાની જરૂર છે બરાબર. તો મિલન કરીએ, મિલન કહે કે એક કામ કરીએ, મને છે ને એક સરે ભણાવ્યું હતું આ સગવડી હુંડીઓ. તો હા મેં કીધું આ એ શબ્દ તો મને ખબર તો છે. હવે અહીંયા શું કરીશ તો કે હું મિલનભાઈ પૈસા માંગતો નથી પણ હું મિલન ઉપર હુંડી લખીશ બરાબર. હું મિલન ઉપર હુંડી લખીશ કે ભાઈ મિલન શું હતી સરનેમ? દૂધાત્રા. મિલન દૂધાત્રા, માનો કે હું હુંડીમાં લખીશ હું મિલન દૂધાત્રા આ તારીખે નીલેશ સરને 1 લાખ રૂપિયા માનો કે મને જરૂર હોય તો 1 લાખ રૂપિયા ચૂકવવા બંધાયેલ છું. રિયલમાં એ મને કાંઈ ચૂકવવા બંધાયેલ નથી પણ આ ખાલી અમે ખોટી હુંડી બનાવીએ છીએ બરાબર. અને મિલન એમાં સાઇન કરી દેશે.
બરાબર મિલને મને સાઈન કરી દીધી એટલે મારી પાસે શું થઈ ગઈ તો કે લેણી હુંડી થઈ ગઈ મિલન ઉપર શું થઈ ગઈ તો કે દેવી હુંડી થઈ ગઈ હવે હું આ શું કરીશ તો કે આ હુંડી હું લઈને કોની પાસે જઈશ તો કે બેંક પાસે જઈશ હવે બેંકમાં જઈને સિમ્પલી શું કહીશ તો કે ભાઈ આ હુંડી ઉપર આ હુંડી મને વટાવીને રૂપિયા આપી દો જો રિયલમાં મિલન પાસેથી હું પૈસા માંગતો નથી મિલન મને ચૂકવવા કઈ બંધાયેલ નથી પણ અમે શું કહી દીધો કે એકબીજાની સગવડ સાચવી બરાબર કે મારી સગવડ મને અત્યારે અગવડ હતી કે ભાઈ પૈસા મને જરૂર હતી પણ મારી પાસે પૈસા નહોતા તો મિલને કીધું કાંઈ વાંધો નહીં મારી પર હુંડી લખો હું તમને સાઈન કરીને આપી દઉં બરાબર હવે રિયલમાં કોઈ એકબીજા પાસે પૈસા માંગતા નથી પણ અમે શું કહી દીધું કે એકબીજાની સગવડ સાચવી જોવા જાવ તો મારી સગવડ સાચવાની તો એટલા માટે એનું નામ પડ્યું સગવડી હુંડી શું નામ પડ્યું સગવડી હુંડી એટલે એ હુંડી લઈને હું કોની પાસે જઈશ તો કે બેંક પાસે જઈશ અને બેંક મને વટાવે રૂપિયા એટલે કે જેટલો પણ એનો વટાવ થતો હશે જેમ કે 1000 રૂપિયા વટાવ થાય છે તો 1 લાખની હુંડી પર મને 99,000 રૂપિયા તાત્કાલિક આપી દેશે એટલે મારી સગવડ સચવાઈ ગઈ હવે 1 મહિના પછી બરાબર બેંક મિલન પાસે જાય કે ન જાય હા મિલન ના તો પાડી શકે છે માનો કે એની પહેલા હું મિલનને પૈસા આપી દઈશ 1 લાખ એટલે એ બેંકને આપી દે પણ માનો કે મેં મિલનને પૈસા ન આપ્યા તો એ મિલન તો ના પાડી જ શકે છે કે ભાઈ હું પૈસા આપવાનો તમને તો નથી તો બેંક ડાયરેક્ટ કોની પાસે માગશે તો કે મારી પાસે માગશે એટલે આ શું થયું તો કે સગવડ સચવાણી એટલા માટે એના ઉપરથી એનું નામ પડ્યું સગવડી હુંડીઓ સમજાય છે આ સગવડી હુંડીઓ કોને કહેવાય તે કઈ ક્વેશ્ચન હોય તો પૂછો મારે પાછા દીપ તમે શું 1 લાખ છે મારે પાસા સા એટલે હું આમ બોલો ને 1 લાખ છે મારે પાસે એમ 1 લાખ છે તમારી પાસે સારું સારું લ્યો 1 લાખ છે તમારી પાસે તો મને જરૂર પડશે ત્યારે હું તમને કહીશ સારું ચાલો હવે આપણે લગભગ 7:15 થઈ ગયા છે બરાબર તો આજનો લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ આ બે શબ્દ આપણો